સદાનંદાંબોધિ સ્મિતરુચિરપૂર્ણેન્દુવદન પ્રફુલ્લાંબોજન્મ છદસદૃશશોભાક્ષિયુગલ કૃપાપરાવાર શ્રીતસકલજીવાતિ સુખદ મહાશ્રેયો મૂર્તિ જયતિસ હિ નારાયણ મુનિ વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ રુચિરાંબુજ પૂજિતં સુરનરોત્તમેર મુદા ધર્મનંદનમહં વિચિંતયે ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ ઓમ શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રી હરિ કૃષ્ણ મહારાજની શ્રી ઘનશ્યામ મહારાજની સદગુરુદેવ કી બધાય વાલા ભક્તોને ખૂબેથી જય સ્વામિનારાયણ. આજે સંક્રાંતિનો પર્વ, મુક્તાનંદ સ્વામીના પ્રાગટ્ય અને ઉત્તમ રાજાના પ્રાગટ્યનો પર્વ. અહીંયા આગળ થોડી કડીઓ છે એની ઉપર જ આપણે આજે સ્વામીનું જીવન, થોડી ઉત્તમ રાજાની કથા પણ થોડી સાંભળીશું. સંક્રાંતિ કો પર્વ આયો, ક્રાંતિ કરો નિષદન. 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 દેહ ભાવ સે મુક્ત ભાવ મે પ્રવેશ હો પલ પલ. દેહ ભાવ સે મુક્ત ભાવ મે પ્રવેશ હો પલ પલ. લોયા તામ મે આજ હમ કરન કો ઉત્સવ. લોયા ધામ મે આજ હમ કરન કો ઉત્સવ. મુક્ત મુનિ ઉત્તમ રાજ કા પ્રાગટ્ય મહોત્સવ. મુક્ત મુનિ ઉત્તમ રાજ કા પ્રાગટ્ય મહોત્સવ. મુક્તાનંદ મુનિ કિરીત કહત મતિ અનુસાર. મુક્તાનંદ મુનિ કિરીત કહત મતિ અનુસાર. વંદત જિનકો મહાપ્રભુ ગાવત તેહિ ગાથ. વંદત જિનકો મહાપ્રભુ ગાવત તેહિ ગાથ. સતપુરુષ કી બાત કો કહેને મે મુજે પ્યાર. સતપુરુષ કી બાત કો કહેને મે મુજે પ્યાર. માગત મુક્ત પાયા પરી દીજીએ બાણી રસાલ. માગત મુક્ત પાયા પરી દીજીએ બાણી રસાલ. માગત મુક્ત પાયા પરી દીજીએ બાણી રસાલ. માગત મુક્ત પાય પરી દીજી
પીએ બાની રસાલ. સંક્રાંતિ કો પર્વ આયો, ક્રાંતિ કરો નિષ્દન, ક્રાંતિકારી બનો. ક્રાંતિકારી શબ્દ તો ખબર છે ને, કંઈક પરિવર્તન કરે એમ. સંક્રાંતિનો અર્થ છે પરિવર્તન. આજના દિવસે સૂર્ય ધન રાશિમાંથી, આજના દિવસે કહેતા તમારા અમેરિકાના વીકેન્ડ એટલે આજનો દિવસ કહું છું, નહીં તો 14મી જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે એટલે એને મકર સંક્રાંતિ કહે છે. અને મકર સંક્રાંતિના પર્વ ઉપર જ્યારે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં જાય ત્યારે દાનનો બહુ મોટો મહિમા છે. બ્રાહ્મણોને, સંતોને, અભ્યાગતો, કોઈ માગન આવ્યા હોય એને, ગાયોને, એને દાન કરવાનો બહુ મોટો મહિમા છે. 14મી જાન્યુઆરીએ તો સંતો દેશની અંદર જોડી લઈને ઘેર ઘેર આંગણામાં આવીને ઊભા રહ્યા હોય અને આહલેક જગાવે, નારાયણ હરે, તમારે માગવાનું લાગે છે, આપવામાં સમજો છો, નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. અમે આજે સભા પત્યા પછી અહીં જોડી લઈને ફરશું તમારા ભાવ માટે. અત્યારે તો એવી જોડી થઈ ગઈ ને બંધ બારને જોડણી, બાકી આમ તો ઘેર ઘેર જવું જોઈએ, આંગણામાં ઊભું રહેવું જોઈએ, એટલે એક પ્રથા તમને રે સ્મૃતિમાં કે આવું હોય અને આનંદ થાય. ઘણા ભક્તો એવા હતા, સુરેશભાઈ છે, એ સુરેશભાઈ કેટલા 2 કલાક દૂર રહે છે, ત્યાંથી આવ્યા હતા એમના દીકરી સાથે સ્પેશિયલ ઉત્તરાયણ ઉપર જોડીદાન કરવા સ્પેશિયલ આવ્યા હતા, એક જ આવ્યા હતા બોલો. બાકીના જે દૂર દૂરના સ્ટેટોમાં છે એ બધાએ વહેલા મોકલાવી દીધું કવરમાં, પણ અહીંવાળા ખબર નહીં ધનુર્માસના મહિમામાં બધા જાગ્યા, પણ સંક્રાંતિનો મહિમા હજુ ઓછો લાગે છે. ફરી વાર આજે કહી દઈશ, એટલે આજે નહીં કહું પણ ફરી વખતની ક્યારેક સભામાં કહીશ એટલે આવશો પછી. સંક્રાંતિએ વહેલા ઉઠીને દાન કરવા જવું જોઈએ. સંક્રાંતિ કો પર્વ આવ્યો, પણ આપણે ક્રાંતિ કરવાની છે. કઈ? દેહ ભાવ સે મુક્ત ભાવ મેં. આ દેહ ભાવની અંદર આપણે બહુ જીવીએ છીએ, એનાથી મુક્ત ભાવમાં આપણે પ્રવેશ કરવાનો છે, એવી ક્રાંતિ કરી, એનું નામ સાચી સંક્રાંતિ છે. લોયાધામમાં આજે આપણે સદગુરુ મુક્તાનંદ સ્વામી એમનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે. સ્વામીને આપણે તાળીઓથી વધાવીએ. મુક્તાનંદ સ્વામી આપણા બધાના આદિ ગુરુ, મુક્તાનંદ સ્વામી આપણી પરંપરાના, મુક્તાનંદ સ્વામીની પરંપરામાં આપણે બધા છીએ. આ મુક્તાનંદ સ્વામીના આશીર્વાદથી, મુક્તાનંદ સ્વામીના સંકલ્પથી આ બધી વાતો થાય છે, આ કથા થાય છે. એવા મુક્તાનંદ સ્વામી અને ઉત્તમ રાજા બંનેનું પ્રાગટ્ય એક તિથિએ થયું. મુક્તાનંદ મુનિની રીત અહીં કહે છે, મતિ અનુસાર કહીએ છે, સત્પુરુષની વાત છે એ કહેવાની અંદર બહુ આનંદ થાય છે, એટલે મુક્તાનંદ સ્વામીના ચરણોમાં જ વંદન કરીએ છીએ કે આપ એવી વાણી આપો કે તમારા ચરિત્રો ગાવામાં આનંદ આવે. સદગુરુ મુક્તાનંદ સ્વામીનું પ્રાગટ્ય સંવત 1814ના પોષવદી 7મના દિવસે અમરાપર ગામની અંદર રાધાબાઈ અને આનંદરામ નામનો પવિત્ર પરિવાર હતો, બ્રાહ્મણ પરિવાર, એમાં સ્વામીનું પ્રાગટ્ય થયું છે. સ્વામીનો બાળપણનો આખો સંસ્કાર એ મૂળદાસ કરીને સાધુ હતા, એમના આશ્રમની અંદર એમના બાળપણના બધા સંસ્કારો થયા છે. સ્વામી જ્યાં પ્રગટ્યા છે અમરાપરમાં, ત્યાર પછી મૂળદાસના આશ્રમમાં સ્વામી મોટા થયા. પણ સ્વામીને એક ભૂખ હતી પહેલેથી સત્સંગના સંસ્કારો. સદગુરુ મુક્તાનંદ સ્વામીનું આખું આખ્યાન ગુરુજીએ 5 દિવસની કથા બ્રહ્મસત્રમાં કરેલી છે, તમે ઘણી વખત સાંભળેલી પણ હશે. તો સ્વામી જ્યારે મોટા થયા, સમજના થયા, તો સ્વામીને કંઈ સંસારમાં પ્રીતિ નહોતી, સંસારમાં કંઈ આસક્તિ નહોતી, કારણ કે આ તો અક્ષરધામમાંથી આવેલા હતા, એને સંસારમાં પ્રીતિ હતી નહીં. સારા વિદ્વાન થયા, સંસ્કૃત ભણ્યા, સંગીત શીખ્યા, સાથે સાથે સ્વામી આયુર્વેદનું પણ જ્ઞાન ધરાવતા. હવે આવા ગુણિયલ અને મુક્તાનંદ સ્વામી બહુ રૂપાળા હતા. તમે અહીં જુઓ છો ને સિંહાસનની અંદર એ મુક્તાનંદ સ્વામીને જે બનાવ્યા છે ને આજે પૂજ્યશ્રીજી સ્વામીએ, મેં આજે જોયું ને મને એવું જ લાગ્યું આ મુક્તાનંદ સ્વામી સ્વયં એનું કારણ છે કે મુક્તાનંદ સ્વામી 500 પરમહંસમાં સૌથી રૂપાળામાં રૂપાળા સંત હતા. તો મહારાજથી રૂપાળું કોણ હોય? મહારાજે આજ મુક્તાનંદ સ્વામીના કપડાં પહેર્યા, બોલો, દર્શન એમાં આપવા માટે ઊભા રહીએ. એ મુક્તાનંદ સ્વામી રૂપાળા હતા, બુદ્ધિવાળા હતા, એવા છોકરાને તો કોઈ સાધુ થવા ના દે, અડધો ગાંડો હોય, જેલમાં 2 વખત જઈને પાછો આવ્યો હોય તો કે આને લઈ જાઓ, પણ ડાયો હોય, દેખાવડો હોય, બુદ્ધિવાળો હોય, ઘર આંકે એવો હોય, સેવા કરે એવો હોય,
એને કોણ દે? તો મુક્તાનંદ સ્વામીને. અને ગ્રહસ્થને બહુ સરસ ચાવી આવડે કે કોઈને જો સાધુ ના થવા દેવો હોય તો એને તમારે ડાળે લટકાડી દેવાનો. સમજો છો ડાળે લટકવામાં? ડાળે લટકવામાં સમજો છો કે લટક્યા છો? લટકેલા છો એમ કહો. ડાળે લટકાડી દેવો એટલે એના લગ્ન કરાવી દેવા. મુકુંદદાસને વૈરાગ્ય બહુ છે, એમનું બાળપણનું નામ મુકુંદ હતું, વૈરાગ્ય બહુ છે, પણ મા ને બાપ બધાએ સમજાવી ડાળું પકડાવી દીધું. પહેલાં તો બાળ લગ્ન થતા ને એટલે ડાળી પકડાવી દીધી છે, પણ મુકુંદદાસને ચેન પડતો નથી. અમરા પર એક સુંદર ગાવ, અમરા પર એક સુંદર બધા ગાવ ગાવ, જીહા પ્રગટે અક્ષર મુક્ત ઉદાર, જીહા પ્રગટે અક્ષર મુક્ત ઉદાર, પૂર્વા કે પ્રેત હે સહજાનંદ મેં, પૂર્વા કે પ્રીત હે સહજાનંદ મેં, પૂર્વા કે પ્રેત હે સહજાનંદ મેં, પૂર્વા કી પ્રીત હે સહજાનંદ મેં, ઢૂંઢ રહે હે સદગુરુ ધર મેં, ઢૂંઢ રહે હે સદગુરુ ઘર મેં, ઢૂંઢ રહે હે સદગુરુ ધર મેં, ઢૂંઢ રહે હે સદગુરુ ઘર મેં, અમરા પર એક સુંદર ગાવ, અમરા પર એક સુંદર ગાવ. સ્વામીને પૂર્વની મહારાજની સાથે પ્રીતિ છે અને સ્વામી ગોતે છે સાચા સદગુરુને, કારણ કે કલ્યાણ માટે સાચો સદગુરુ મળવો બહુ જરૂરી છે. સ્વામીને સંસાર છોડવો છે. સ્વામી સંસાર છોડવા માટે પોતાને ઘેર ઘણી વખત વાતો કરે, પણ લગ્ન કરાવી દીધા, યુવાવસ્થા થઈ, ત્યાં ઘરવાળાએ આવી ગયા ઘેર. હવે ઘરવાળા ઘેર આવી ગયા, બેન હતા ધનબાઈ, એટલે બાઈ એની બેન મુકુંદદાસની અને આ ઘરવાળા બેય પાછળ પડ્યા. મુકુંદદાસ તો કોઈ જોડે વાત કરે નહીં, એ તો ભજનમાં જ મસ્ત, મારે તો સાધુ થવું છે. પછી મુકુંદદાસે નક્કી કર્યું કે મને આ લોકો પ્રેમથી રજા નહીં આપે, મારે જવું જ પડશે. ઘર છોડીને મુકુંદદાસ ચાલવા માંડ્યા. રજા લેવા રો તો આ દુનિયા તમને કાંઈ સાધુ થવા દે નહીં. આ જગતની અંદર તમારે જો ભગવાનના માર્ગે ચાલવું હોય અને તમે જો જગતને પૂછવા જાઓ કે મને રજા દેશો, તો એ તો હોય કદાચ બે મા બાપ એવા હોય કે બે પરિવાર એવા હોય કે રાજી ખુશીથી રજા આપે, નહીં તો તમારું સત્સંગીપણું, તમારી સમજણ, એ તમારા દીકરા જેથી સાધુ થવા આવે ને ત્યારે ખબર પડી જાય કે તમારી સમજણ કેટલી છે. આમ તો અમને દંડવટ કરતા હો, આમ તો અમને બહુ, સ્વામી તમે ગુરુજી તો ભગવાન જેવા, પણ જ્યારે કાંઈક કોક જગ્યાએ આપણી પૂંછડી ડબાય, આપણા ધાર્યાથી કાંઈક વિપરીત કંઈક થાય, અને ત્યારે એમ રે કે ના મહારાજ ને મોટા સાધુ તો એવા ને એવા જ છે. બહુ અઘરું છે. ભલ ભલા ગ્રહસ્થ ઉડી જાય. એમાં એક ભગત હતા 7 વર્ષ પહેલાં, મેં કીધું ભગત આ તમારો દીકરો બહુ સારો છે, સાધુ થાય એવો છે, તો તમારા તો બે છે તો એક દઈ દો મહારાજને. મને કે સ્વામી જોજો, ફરી વાત કરતા કે મારીને તમારી વચ્ચે હોડી વચ્ચે હોપારી થઈ જશે એ છોકરાની, કે બોલો ત્યારે ખબર પડે, નહીં તો રડે. કથામાં બેઠા હોય તો રડે, કથામાં રડે, કીર્તન ગાય તો રડે, છતાંય પણ જ્યારે ખરાખરીનો ખેલ આવે ત્યારે સમજણ બધી ચૂથાઈ જાય. કથા વાર્તાથી પાયો ના હોય ને. મુક્તાનંદ સ્વામીના મા બાપ કોઈ રજા દેવા તૈયાર નથી, બેન રજા દેવા તૈયાર નથી, ઘરવાળી રજા દેવા તૈયાર નથી. મુકુંદદાસ કે આલે કેમ, આ તો આ સંસારનું લારું તો હારું, વાગે તો વાગે, 70-80 વર્ષ સુધી નવરા થવા દેશે? કોઈને થવા દેશે? તમે વિચારો કે રિટાયર થઈને ભગવાન બધશું, કેદી રિટાયર થવું મન કહો? 65 વર્ષ થઈને તમને થાય આમ રિટાયર થઈએ તો છોકરા આપી દે બેબી સિટિંગ કરો,
કેદી રિટાયર થાવ, કેદી ભગવાન ભજાય, નવરા થવા એવું ક્યાં છે? આ જોબ છૂટે તો બીજી જોબ હોય. મુકુંદાસ તો છે ને ઘર છોડીને હાલવા માંડ્યા. તે એમની બેન અને એમની ઘરવાળી 3 દિવસ સુધી મુકુંદાસની પાછળ ચાલ્યા. મુકુંદાસ ચાલ્યા કરે, આ બે પાછળ આલે કે ઘેર ચાલ, ઘેર ચાલ, ઘરે ચાલ. મુકુંદાસને થયું આવે આ લોકો આમ નહીં માને, એટલે એને શું કર્યું, કપડાં કાઢી નાખ્યા અને કોપીન એકલી પહેરી અને પીપળાના ઝાડ પર ચડ્યા, લીમડાના ઝાડ ઉપર ચડે અને રામ ઘટાઘટ મહુડી ફૂલી, રામ ઘટાઘટ મહુડી ફૂલી આવું બોલ્યા કરે. બસ ઓલા કાંઈ કે એટલે રામ ઘટાઘટ મહુડી ફૂલી. આ બેનને ને એની ઘરવાળીને લાગ્યું ગાંડો થઈ ગયો છે, હવે આપણા કામનો નથી. ગાંડા થાવ ને પછી આ જગતના કામના ના રહો. તમારે જો ભગવાન ભજવા હોય તો ગુણાતીતાનંદ સ્વામી કે ડાયો કોઈ ભગવાનને ભજતો નથી, ગાંડો થાય ને એ જ ભગવાન ભજે. અને ગાંડો જ હોય ને, સારું ખાવાનું મળતું હોય, સારું ઘર હોય, બુદ્ધિ હોય, આવડત હોય, મા બાપ હારા હોય, કોઈને ઘરવાળી હારી મળે એમ હોય, રૂપિયા કમાય એવો હોય અને તોય ભગવા કપડાં પહેરીને બેસી જાય તો ગાંડો ના કહેવાય? ગાંડો તો કહેવાય જ ને. લાખો રૂપિયા કમાય એવો હોય અને એ પછી અહીં ભગવા કપડાં પહેરીને બેસી જાય તો અશોકભાઈ ગાંડો ના કહેવાય? જગત ગાંડું કે, પણ મોક્ષના માર્ગે ડાયો છે. જગત જેને પ્રમાણ કરે છે, જગત પાસે તો બુદ્ધિ જ ક્યાં છે, એની પાસે અક્કલ ક્યાં છે? જગત પાસે 2 છોકરા હોય, એક ભગત હોય અને એક એક એવો ઠગત હોય, પણ મહિને $10,000 લાવતો હોય તો બુદ્ધિવાળો કોણ કે? 10,000 વાળો. કારણ કે જગત પાસે તો એ જ બુદ્ધિ છે ને. મુક્તાનંદ સ્વામી મુકુંદાસ એને 2 રજા દીધી ને મુકુંદાસ પછી ત્યાંથી નીકળ્યા. મૂળદાસ સાધુ હતા એમની પાસે ગયા, મૂળદાસ પાસે જઈને કે, મૂળદાસ સાધુ હતા અને એમની પાસે ગયા ને મૂળદાસ સાધુ કે, મુકુંદાસ તારા ભવાડા બહુ સંભળાય છે હમણાં. કારણ કે એના ગુરુ હતા, એની મા રાધા છે ને, એમને એ આશ્રમમાં ઉછેર થયેલો. તારા ભવાડા બહુ સંભળાય છે, ઘરે જા પાછો. મુકુંદાસ કે, ગુરુ મહારાજ હું તો ગુરુને ગોતવા નીકળ્યો છું, મને બ્રહ્મચર્ય સિદ્ધ કરાવે ને એવા ગુરુ આપો, નિષ્કામી વર્તમાન પાકું કરાવે એવા ગુરુ મને આપો. ત્યારે મૂળદાસે કીધું કે એ બહુ કઠણ તે વાત કરી છે, બ્રહ્મચર્ય સિદ્ધ કરવું એ તો કંઈક થોડા કે આમ એવા ખાવાના ખેલ છે તે સિદ્ધ થઈ જાય, પણ છતાંય તારે જો એવી ઈચ્છા હોય કે તારે બ્રહ્મચર્ય સિદ્ધ કરવું છે તો ધાંગધ્રાની અંદર રામમહોલમાં એક કાશીદાસ કરીને મોટા સાધુ છે, એની પાસે તું જા તો એ તને બ્રહ્મચર્ય સિદ્ધ કરાવશે. એટલે ત્યાં ગયા મુકુંદાસે, 1 મહિનો સેવા કરી ગુરુની, બહુ રાજી થઈ ગયા. કાશીદાસ આવો ગુણ્યલ, આ તો મુક્ત આવેલા અક્ષરધામમાંથી કંઈ શીખવાડવું પડે નહીં એવા ગુણ્યલ શિષ્ય. કાશીદાસ બહુ રાજી થયા. મહિનો થયો, ગુરુ મહારાજના પગ મહિનો તો દબાવ્યા. પછી કાશીદાસને એક દિવસ કે, ગુરુ મહારાજ મારી એક ઈચ્છા છે, બોલો. બ્રહ્મચર્ય સિદ્ધ થાય એવો મને ઉપાય બતાવો. હું તો બ્રહ્મચર્ય સિદ્ધ કરવા તમારા પાસે રહ્યો છું, કાંઈ એમ લાડવા ખાવા નથી રહ્યો. કાશીદાસ કે, અલ્યા ભલા કે ક્યાં બ્રહ્મચર્યની વાતો કરે, મારે તો 6-7 ચેલિયું છે કે, મારે તો 6-7 ચેલિયું છે અને તું બ્રહ્મચર્યની વાત કરે છે? મુકુંદાસને થયું અરે રે રે રે, 1 મહિનો મારો બગડ્યો. ગુરુ મહારાજ પણ બ્રહ્મચર્ય સિદ્ધ કરવું હોય તો શું કરવું પડે? હા, એટલા આ બધા સારા હતા કે કોકને બતાવતા. એક કામ કરો, મોરબીની અંદર કલ્યાણદાસ કરીને એક છે, એ મોરબીની અંદર કલ્યાણદાસ છે ને એ એવા છે કે એને બહુ મોટા સાધુ કહેવાય છે ને, એમની પાસે જો તમે જાઓ તો એ તમને બ્રહ્મચર્ય સિદ્ધ કરાવી દે. સમજો, સદગુરુ મળવા એ બહુ નાની વાત નથી. આજે એક હરિભગતનો મને ફોન આવ્યો, મને કે, સ્વામી લોટરી લેવાની જરૂર જ નથી, આવા મહારાજ આવા ગુરુજીને આવા સાધુ મળ્યા ને તે કરોડો લોટરી લાગેલી જ છે. કે બોલો, એને મને આવું કીધું, ગજબનું કહેવાય ને. મુકુંદાસ મોરબીની અંદર ગયા કલ્યાણદાસ પાસે. મોરબીના કલ્યાણદાસ બહુ સરસ, એનો ઠાઠ માઠ બધું બહુ સારું. ત્યાં ગયા, મહિનો સેવા કરી. મહિનો સેવા કરીને એક જ વાત, ગુરુ મહારાજ મારું બ્રહ્મચર્ય દ્રઢ થાય એવો મને ઉપાય બતાવો. તે પેલા ગુરુ મહારાજ હસવા માંડ્યા અને હસતા હસતા કે, હાનું બ્રહ્મચર્ય? સબ બ્રહ્મ હે મુકુંદાસ, સબ બ્રહ્મ હે, સ્ત્રી બી બ્રહ્મ, પુરુષ બી બ્રહ્મ, ક્યાં બ્રહ્મચર્ય સિદ્ધ કરી નાખેલ, બોલો. મુકુંદાસને થયું, ઓલો તો હારો હતો, 6-7 ચેલિયું હતી, આ તો નકામો લાગે છે. મુકુંદાસને થયું, અરે ગુરુ મહારાજ પણ કંઈક મને બ્રહ્મચર્ય સિદ્ધ કરાવે એવા ગુરુ મળે ખરા? હા, છે છે ખરા. વાંકાનેરમાં જાઓ, વાંકાનેરની અંદર કલ્યાણદાસ કરીને એક છે,
મહારાજ નામથી છે, એ પિત્તળની કોપીન પહેરે છે, એની પાસે જાઓ, એ તમારું બ્રહ્મચર્ય સિદ્ધ કરાવશે. મુકુંદાસ તો ત્યાંથી ઉપડ્યા, કારણ કે સાચો ગુરુ જોતો હતો. હા, ઘણાને કેવી ટેવ હોય, ગુરુ કરી લેવાના, ગુરુ કરે ગોકળીનાથ, ગરડા બળદને ગાલીનાથ. હવે એવો ગુરુ કરે તો કેદી કલ્યાણ થાય, એવા કંઈ ગુરુ ના હોય. ગુણાદિતાનંદ સ્વામી કે ગુરુ કરવા તે જોઈન કરવા, ભેંસ લેવી હોય તો દોઈન લેવી પડે અને ગુરુ કરવા હોય તો જોઈન કરવા પડે. કેવી રીતે કરવા પડે તો ગુણાદિતાનંદ સ્વામીએ ત્રણ વસ્તુ બતાવી. એક, જેને તમે ગુરુ કરવા માગો છો ને એના ગુરુને જોવો, એના ગુરુ કેવા હતા એક ચેક કરો. હવે એના ગુરુ જતા રહ્યા હોય, નહીં તો એને જ ગુરુ ના કરીએ, વાંધો નહીં, એ ચાન્સ જતો રહ્યો ને તો વાંધો નહીં. જે પોતે ગુરુ છે ને એને જોવો, અને એ ગુરુ થકી જે એના શિષ્યો હોય ને એને જોવો. ગુણાદાન સમયે ત્રણ વસ્તુ ચેક કરવા કીધી, ગુરુના ગુરુ, ગુરુ અને ગુરુના શિષ્ય. તો 100% હોય તો એકને 32-32%, 37.5% આવે ને એક પાર્ટના. તો તમે કદાચ ગુરુના ગુરુને ભલે ના જોયા હોય, ના સાંભળ્યા હોય, ના અનુભવ્યા હોય, પણ ગુરુને તો અનુભવી શકો ને જેને ગુરુ કરવા છે ને, અને એના શિષ્યને અનુભવી શકો ને, 1% તો વધી ગયા ને, 1% જતા રહ્યા ને, વધી ગયા ને. બસ એવાને ગુરુ ગોતીને કરવા, પણ ખાલી બસ આને ગુરુ કરે એટલે હું ગુરુ કરું એમ ગુરુ ગુરુ કીજી અને ચદ્દર પછેડી દીજી એવા ચેલા થવું નહીં ને, એવા ગુરુ કરવા નહીં. જેને ગુરુ કરીએ માથા શિર સાટે કરવા, એક બાજુ પર માથું મૂકી શકીએ અને એક બાજુ ઉપર એ કે બધું જ કરી શકીએ, ત્યારે ગુરુ કર્યા કહેવાય ને, એવા ગુરુ કરીએ ને ત્યારે આત્યંતિક કલ્યાણ થાય. ખાલી ગુરુ કહેવાથી ગુરુ કોઈ થઈ જતા નથી, હું કોકનો શિષ્ય છું એવું કહેવાથી શિષ્ય પણ થઈ જવાતું નથી. મુકુંદાસ વાંકાનેર ગયા, ત્યાંના કલ્યાણદાસ, ઓહો એનો ઠાઠ માઠતો ભાઈ પિત્તળની કોપીન પહેરે, પિત્તળની કોપીન પહેરે અને પિત્તળની કોપીનને તાળું મરાવી દે અને તાળાની ચાવી એનો ચેલો રાખે. પેશાબ પાણી કરવા જવું હોય ને તો કોપીનને, કોપીનના તાળું ખોલવું પડે અને ગુરુ મહારાજ ચાવી માંગે ચેલા પાસે કે પેશાબ કરવા જવું છે લાવો, તો ચાવી આપે ને કોપીન ખોલે ત્યારે તો પેશાબ પાણી કરવા જવાય. બોલો, આવા ગુરુ એટલે એને તો બ્રહ્મચર્ય બરાબર જ હોય. કોઈને પણ એવું થઈ જાય ને કે આવા ગુરુ તો કોણ હોય, આને તો બ્રહ્મચર્ય પાકું જ હોય. મુકુંદાસે મહિનો સેવા કરી, બહુ સંતોષ થઈ ગયો કે વાહ જેવા ગુરુ જોતા હતા મળી ગયા. મહિનો થયો, મુકુંદાસ કે ગુરુ મહારાજ મારું બ્રહ્મચર્ય સિદ્ધ થાય ને એવો ઉપાય બતાવો, હું તો બ્રહ્મચર્ય સિદ્ધ કરવા આવ્યો છું. અલે આ છોકરા કે આટલો નાનો અમથો જુવાનીઓ, જો મૂછનો દોરો ફૂટ્યો નથી બ્રહ્મચર્યનો દીકરો થતો. હું તને ખબર છે, હું ઉજ્જૈન જતો હતો, કે હું ઉજ્જૈન જતો હતો તે રસ્તાની અંદર એક ખાતર જ કરીને ગામ આવ્યું. આ મારા 80 વર્ષ થયા મુકુંદ, 80. 40 વર્ષ પહેલાં હું ઉજ્જૈન જતો હતો અને ખાતર જ ગામ આવ્યું, ત્યારે મેં એક બાઈ ત્યાં પાણી ભરતી હતી અને પૂછ્યું કે ઉજ્જૈનનો માર્ગ કઈ બાજુ. તે બાઈ આમ લઠકું કરીને બતાવ્યો કે ઉજ્જૈનનો માર્ગ આ બાજુ, તે લઠકું હજુ ભૂલાયું નથી ને તું ક્યાંથી બ્રહ્મચર્ય સિદ્ધ કરવા નીકળી ગયો, કે હજુ તો મોછનો દોરો ફૂટ્યો નથી ને બ્રહ્મચર્યનો દીકરો થતો, જિંદગી જોઈ છે, બ્રહ્મચર્ય એટલે શું ખબર છે તને. મુકુંદાસ કે ગુરુ મહારાજ શાસ્ત્રમાં લખ્યું છે કે બ્રહ્મચર્યની સિદ્ધિ થયા વિના પરબ્રહ્મની પ્રાપ્તિ થતી નથી, તો મારે તો બ્રહ્મચર્ય સિદ્ધ કરવું છે. પરણેલી સ્ત્રીનો ત્યાગ કરીને નીકળ્યો છું, સુખી પરિવારને છોડીને નીકળ્યો છું, તો મારે બ્રહ્મચર્ય સિદ્ધ કરવું જ છે. આ પૃથ્વી પર કોઈને હા નથી પડે એવી આજના ભણેલા ડૉક્ટરો, ડૉક્ટરોને ચક્કર આવી જાય. એક ડૉક્ટર એવા મળી ગયા હતા, એને ચક્કર આવી જાય કે આવું હોય. મેં કીધું આવું જ હોય, રહી જુઓ 6 મહિના, 6 મહિના રહી જુઓ સાધુ ભેગા, તો ખબર પડે કે કેવી રીતે રહેવાતું હોય ને કેવી રીતે અહીં આગળ જમાતું હોય. આમ જોવો તો મેં કીધું આ પૃથ્વીનું સુખ માત્ર અમને દીધું છે મહારાજે, બોલો. દુઃખ માત્ર અમારાથી બાજુમાં બધે નાખ્યું છે આજુબાજુમાં, અને સુખ માત્ર અમને દીધું છે. તે એક ભગતને મેં કીધું આટલું બધું સુખ છે તો સારું, અમારી ભેગા વધતા કેમ નહીં હોય બધા. મન કે સ્વામી કાંઈક તો અઘરું હશે ને, કે કંઈક તો અઘરું હશે ને. મેં કીધું કાંઈ અઘરું નહીં, જો કેવા મેવા મીઠાઈના ઢગલા તમારે બધું જ ખાવું પીવું, પથારી થઈ જાય ટાઈમે હોવાની, પથારી તમારે જાતે ના કરવી પડે, કોક કરી દે. બોલો, એ તો સારું છે, નવડાવવાનું કહો નવડાવી દે તમને ઠાકોરજીની જેમ. એટલું બધું, આટલું બધું છે તો મેં કીધું આટલું બધું, આટલું બધું સુખ છે તો કેમ કોઈ આવતું નહીં હોય, અને કોક આવતું હોય તો કોઈ આવવા ના દે એનું શું કારણ આટલા બધા સુખમાં જવાનું. મન કે કાંઈક તો હશે ને, મેં કીધું આ કાંઈક હશે પણ જોવા તો આવો ભલા હું છે. મુકુંદાસ
ત્યાં કહે છે ગુરુ મહારાજ કોઈ ગુરુ ખરા? ત્યારે એટલા બધા હારા હતા, આટલા તો હારા ફસાવી તો ના રાખ્યો ચેલાને. એટલે કે જો ભાઈ સરદારની અંદર એક તુલસીદાસ કરીને સાધુ છે, એ બહુ સારા છે એવું મેં નામ સાંભળ્યું છે, તું ત્યાં જાય એ કદાચ બ્રહ્મચર્ય સિદ્ધ કરાવે. મુકુંદાસ તુલસીદાસ પાસે ગયા. તુલસીદાસને જઈને કહે છે ગુરુ મહારાજ તમારી સેવા માટે આવ્યો, શિષ્ય કરો. ઉંમર બહુ થઈ ગયેલી તુલસીદાસની, બુઢા થઈ ગયેલા. તુલસીદાસને બહુ મોટો આશ્રમ હતો, 1,00,000 રૂપિયાની આવકનો હતો, વર્ષે 1,00,000 રૂપિયા. સરદાર જેવા ગામમાં, પૂજ્ય શ્રીજી સ્વામીનું પૂર્વાશ્રમનું ગામ છે, સરદાર જેવા એક નાનું ગામ, એ ગામની અંદર 1,00,000 રૂપિયાનો એ જમાનાની અંદર આવકવાળો થયો મઠ. એટલે આજના છે ને 50 કરોડ થાય એટલો મોટો એ આશ્રમને એની અંદર સદાવ્રત ચલાવે. મુકુંદાસ ત્યાં ગયા, રામાયણની ચોપાઈઓ ગાય, રામાયણ બહુ સારી ગાતા મુક્તાનંદ સ્વામી, એની ચોપાઈઓ ગાય અને બધાને કથા કરે અને દિવસે સદાવ્રત આપે. એની અંદર એક વખત નદીએ નાહવા ગયા સરદાર. ત્યાં સરદાર નદીએ નાહવા જાય છે તો ત્યાં આગળ કોક બીજા રામાનંદ સ્વામીના શિષ્યો પણ સ્નાન કરવા આવેલા. એટલે મુકુંદાસે પૂછ્યું કે તમે અહીંયા આગળ અમારે તુલસીદાસના અમારા ઠાકોર દ્વારામાં કથા થાય છે તો રામાયણની કથા સાંભળવા તમે નથી આવતા? ઓલા કે અમે રામાનંદ સ્વામીના શિષ્યો છીએ, અમે તુલસીદાસના મઠમાં ના આવીએ, પણ રામાયણની કથા થાય છે. ના, અમે રામાનંદ સ્વામીના શિષ્યો છીએ, અમને અમારા ગુરુ કથા કરવા માટે આવે છે, 4 મહિના ચાતુર્માસમાં અહીં રહે છે, કથા કરે છે, ત્યારે અમે કથાને સાંભળી લઈએ છીએ. મુક્તાનંદ સ્વામીને એમ થયું રામાનંદ સ્વામી કેવા હશે, કેવા હશે, એના શિષ્ય આવા છે તો રામાનંદ સ્વામી કેવા હશે. એમાં એક વખત મુકુંદાસ કથા કરતા હતા ને જે લોકો આવતા હતા ને એમાંથી વસ્તી ઘટી ઘટી. એટલે મુકુંદાસ કે આમ કેમ થયું? ત્યારે કોઈએ કીધું કે અત્યારે તો સદગુરુ રામાનંદ સ્વામી સરદારમાં આવ્યા છે. સાચે મો મોક્ષો કો હરી કૃપાસે, સાચે મો મોક્ષો કો હરી કૃપાસે, મિલી જાતે સદગુરુ આકે, મિલ જાતે હે સદગુરુ આકે, ગુરુ કે પહેચાના જબ હોહી, ગુરુ કે પહેચાના જબ હોહી, ગુરુ કે પહેચાના જબ હોહી, ગુરુ કી પહેચાના જબ હોહી, મોક્ષ માર્ગ કો દ્વાર તબ ખુલહી, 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 સાચે મો મોક્ષ કો હરી કૃપા સે, સાચે મો મોક્ષ શુકો હરી કૃપાસે. મુકુંદાસને થયું કે રામાનંદ સ્વામી જ્યારે આવે ત્યારે મારે જોવા તો જવું, કારણ કે ગુરુ ગોતતા હતા. તુલસીદાસથી સંતોષ નહોતો થયો હજુ. તુલસીદાસને પૂછ્યું કે ગુરુ મહારાજ બ્રહ્મચર્ય સિદ્ધ થાય એવો ઉપાય બતાવો. તુલસીદાસ કે આ છોકરા વાત જ મૂક, તું કેટલી જગ્યાએ ફરીને આવ્યો તો કે 4 ગુરુ બદલે હજુ મેળ નથી પડ્યો, હું કેટલામાં 5માં ભૂલી જા બ્રહ્મચર્ય સિદ્ધ કરવાનું, આ કળિયુગમાં બ્રહ્મચર્ય સિદ્ધ થાય જ નહીં. કે બોલો, મુકુંદાસ ઉદાસ થઈ ગયા, પણ વિચાર એવો થઈ ગયો કે આ પૃથ્વી પર કોઈ સદગુરુ જ નહીં હોય, એવો કોઈ સદગુરુ જ નહીં હોય, કારણ કે આધ્યાત્મિક સિદ્ધિઓ બધી જેને સિદ્ધ કરેલું હોય ને એના થકી જ મળે. તમારે બ્રહ્મચર્ય સિદ્ધ કરવું હોય તો જેની પાસે બ્રહ્મચર્ય નથી એના પાસેથી તમે બ્રહ્મચર્યની કરોડો વખત વાત સાંભળો તોય સિદ્ધ ના થાય. તમારે જે વસ્તુ સિદ્ધ કરવી હોય, આધ્યાત્મ માર્ગની સૌથી મોટું રહસ્ય છે, તમારે જે વસ્તુ સિદ્ધ કરવું છે જેની પાસે છે એની પાસેથી જ મળશે, બાકી નહીં મળે. શાસ્ત્રમાં કરોડો વખત લખેલું હશે ને, વાંચીને કોઈ દી નહીં આવે. જેની પાસે જે પડ્યું છે, ધર્મ જેમાં પડ્યો છે, તમે એનો સંગ કરશો, રાજીપો લેશો, તમારામાં ધર્મ આવશે. તમારે ભક્તિ જોઈએ છે, જેમાં ભક્તિ પડી છે એનો સંગ કરશો, તમારામાં ભક્તિ આવશે. નહીં તો તમે 1,00,000 વખત ગાઓ ને ઓરાઓ શ્યામ સ્નેહી,
લાખ વખત ગાઉં ને વાલા રમઝમ કરતા મારે ઘેર કાન, પણ જ્યારે કંઈક પ્રોબ્લેમ આવે ને તો બધી ભક્તિ ઉડી જાય ઝાકળની જેમ. ક્યાં ગયો પ્રેમ ભાઈ તારો? ગયો. દુઃખનું વાદળ આવે ને તો ઉડી જાય બધું. કેમ? કારણ એક છે, સ્થિતિવાળા પુરુષનો સંગ નથી કર્યો. મુકુંદાસ કહે છે, એવું વિચારે છે કે હવે કોઈ ગુરુ મને નહીં મળે, હવે મારે ક્યાંય ગુરુ ખોળવા નથી જવું, અહીં રહું, તુલસીદાસ જાય ને પછી ધર્મ હારો પ્રવર્તાઈશ, આવું વિચાર કરે છે. એમાં રામાનંદ સ્વામી સરદારમાં આવ્યા. રામાનંદ સ્વામી વાતો કરતા હતા, ઓલા સત્સંગીઓએ કીધું કે અમારા ગુરુ આવી ગયા છે. મુકુંદાસ પહેલે દિવસ રામાનંદ સ્વામીની કથા સાંભળવા ગયા. રામાનંદ સ્વામીની કથામાં કોઈ પ્રકારનું સંગીત નહીં, કંઈ ગાવું નહીં, કંઈ નહીં, સ્વામી બસ સહજ ભાષામાં વાતો કરતા. પણ મોટા પુરુષોના શબ્દ હતા, હૃદયમાં તરત ટાઢક કરે. મુકુંદાસ મુમુક્ષુ હતા, પૂર્વના મુક્ત હતા. એમને રામાનંદ સ્વામીની વાત સાંભળી અને મુકુંદાસને ટાઢું થઈ ગયું. રામાનંદ જબ મુકુંદ કુ મિલહી, રામાનંદ જબ મુકુંદ કુ મિલહી, સુખ શાંતિ હોય જીવ મે તબહી, સુખ શાંતિ હોય જીવ મે તબહી, નૈમિક શરણ્ય સ્વામી કો માના, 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 પ્રગટ મિલે મોએ મહારાજા, પ્રગટ મિલે મોએ મહારાજા, રામાનંદ જબ મુકુંદ કુ મિલહી, રામાનંદ જબ મુકુંદ કુ મિલહી. રામાનંદ સ્વામી મળ્યા અને મુકુંદાસને સુખ શાંતિ થઈ ગઈ. મુકુંદાસે વિચારી લીધું, સારંગપુરનું સાતમું વચનામૃત, જ્યાં એકાંતિક ભગવાનના સાધુ રહેતા હોય એને નૈમિક શરણ્ય ક્ષેત્ર જાણવું, જે સંત પાસે જવાથી, જેની વાત સાંભળવાથી, જેના દર્શન કરવાથી, જેની ક્રિયાને જોવાથી, જેની પાસે બેસવાથી હૃદયને વિશે શાંતિ થાય, ઇન્દ્રિયોની ધારા કુંઠિત થાય, વૃત્તિઓ પાછી વળે, માની લો આ સંત એ નૈમિક શરણ્ય ક્ષેત્ર છે. આ સંત છે એ ભગવાનને મળેલા છે. આ સંતમાં અખંડ ભગવાન રહેલા છે. સારંગપુરનું સાતમું. મુક્તાનંદ સ્વામીએ માની લીધું કે મારે જે સદગુરુની શોધ હતી એ જ આ સદગુરુ છે, પણ હવે તુલસીદાસના શિષ્ય મટવાનું, છોડવાના ગુરુને. છોડાય કેમ? એક દી કથા સાંભળવા બેઠા એટલે રામાનંદ સ્વામીએ કથામાં છેલ્લે પૂછ્યું, આ કોણ? ત્યારે રામાનંદ સ્વામીના બધા શિષ્યો હતા ને એ કે, સ્વામી આ તો તુલસીદાસનો શિષ્ય છે, ખૂબ સારી રામાયણ વાંચે છે, બહુ સરસ કંઠ હતો સ્વામીનો, બહુ સારો કંઠ છે અને પોતે કથા કરે છે. રામાનંદ સ્વામી કે, તમારું નામ શું? મારું નામ મુકુંદાસ. જો મુકુંદાસ, તમારે અમારી સભામાં નહીં આવવાનું. કેમ સ્વામી? એટલા માટે કે તમારા ગુરુ છે ને એની આ એરિયામાં હાક છે, સિંહ જેવા તમારા ગુરુ, અને તમારા ગુરુને અમારી આરે ઈર્ષા છે. તમે જો અહીં આવશો તો તમારા ગુરુ અમારી ઉપર આક્ષેપ મૂકશે કે મારા ચેલાને પડાવી લીધો, ચેલાનો ઝઘડો, મારા ચેલાને પડાવી લીધો ને અમારે ખોટા અમારા સત્સંગીઓ આરે ટંટો કરે એટલે તમારે ના આવવું. મુકુંદાસ કે, હારું, પણ મારે તો અહીં આવ્યા વિના નહીં ચાલે. રામાનંદ સ્વામી કે, નહીં પણ તમારે ના આવવું. મુકુંદાસે પછી બીજે દિવસે કેવું પસંદ કર્યું, મુમુક્ષુ કેવો હોય? બીજે દિવસે મુકુંદાસ જે જગ્યાએ લોકો પેશાબ કરે ને એ પેશાબખાના આગળ જઈને ઊભા રહ્યા, ત્યાંથી સ્વામીની કથા સાંભળે અને ત્યાંથી સ્વામીના દર્શન કરે. બોલો, આપણો ખપ અને જે મુક્તાનંદ કહેવાય એના ખપમાં કેટલો ફેર છે. મૂતરડી જ્યાં ગંધાતું હોય એવી જગ્યાએ ઊભા ઊભા રામાનંદ સ્વામીની કથા સાંભળવા માટે ન્યા ઊભા રહે. રામાનંદ સ્વામી એમાં અચાનક પેશાબ પાણી કરવા ગયા, મુકુંદાસને આ ઊભેલા. મુકુંદાસ તમે કેમ અહીં? ગુરુ મહારાજ, તમારી વાતો સાંભળીને બહુ શાંતિ થાય છે, એટલે તમે વાતો કરતા હોય ને હું દૂરથી સાંભળું છું, તમારે ના આવવું, મેં ના પાડી છે તમને, મારે પણ આવ્યા વિના નહીં હાલે.
મુકુંદાસ તમે સમજો, તમારા ગુરુ ઉપદ્રવ કરશે, તમે મુમુક્ષુ છો પણ તમારા ગુરુ બહુ જ અમારું ખરાબ કરશે. મુકુંદાસ કે હું વિચારીશ. ત્રીજે દિવસે વિચારે છે કે જવું કે ના જવું, પણ ચુંબક હોય અને લોઢું હોય તો ખેંચાય છે, લોઢું ના હોય તો ના ખેંચાય. પાછું રામાનંદ સ્વામી ચુંબક હતા અને મુકુંદાસ લોઢા જેવા છે. તરત જ ત્રીજે દિવસ ગયા, વરસાદ ચાલુ છે ને વરસાદના પાણી પડે છે, ચાલુ વરસાદમાં મૂતરડીના ખાડામાં ઊભા ઊભા રામાનંદ સ્વામીની કથા સાંભળે છે. આ મુક્તાનંદ સ્વામી થાય, આવા હોય ને એ મુક્તાનંદ સ્વામી થાય. સમજ્યા ને? આપણે તો તમે આપણી ને એની વચ્ચે કેટલો ફેર તમે વિચારો ખરા, કેટલો ફેર. આપણે તો થોડી ઠંડી વધારે પડી હોય તો કે આ તો ટાઢ બહુ છે, મંદિર શું જાવું. થોડો સ્નો પડી ગયો હોય તો થોડું સ્નો છે, થોડોક જ પડ્યો હોય, ઝાઝો પડ્યો હોય તો ભાઈ વાંધો, થોડોક શું જાવું. પાંચ વીક પાંચ શનિવાર કોન્સ્ટન્ટ આવ્યા હોય તો કે હમણાં તો દર શનિવાર આપણે મંદિર જઈએ છીએ, એક બે વીક ગેપ પાડીએ, મંદિરમાં ખૂટી ના જાય ને પૂરી શાક. આપણો કેવો સ્વભાવ, આપણો કેટલો ખપ, અને આ મોટા મુક્તોનો કેટલો ખપ. રામાનંદ સ્વામી ત્રીજે દિવસે જ્ઞાન મુકુંદાસને જોયા, મુકુંદાસ પ્લીઝ તમે આવવાનું બંધ કરી દો, ના આવશો. મુકુંદાસ કે પણ ગુરુ મહારાજ તમારી વાત સાંભળ્યા પછી મને આવે ગમતું જ નથી, મારે તો તમારા શિષ્ય થવું છે. રામાનંદ સ્વામીને પ્રશ્ન પણ નથી પૂછ્યો કે મારું બ્રહ્મચર્ય સિદ્ધ કરાવશો કે નહીં, રામાનંદ સ્વામીને જોઈને જ ખબર પડી જતી કે આ સદગુરુ મારું બ્રહ્મચર્ય સિદ્ધ કરાવશે. આખરે રામાનંદ સ્વામીએ કીધું કે અમે તો એક મહિનો કથા કરી નહીંથી આગલા ગામ જવાના છીએ, રોજ આવજો તમે કથા સાંભળવા, વાંધો નહીં, પણ તમારા ગુરુ ઉપદ્રવ કરે તો તમે કહેજો કે હું સ્વેચ્છાથી જઉં છું. સાચા સદગુરુ આવા હોય. મુકુંદાસ એક મહિનો કથા સાંભળીને રામાનંદ સ્વામી જાય છે, ત્યારે પાછળ પાછળ જાય છે. રામાનંદ સ્વામીએ વળાવ્યા સરદારના ભાગોળમાંથી, જાઓ પાછા, હું તો તમારી પાછળ આવીશ, નહીં આવવું હોય તો આવજો, ગુરુ મહારાજની રજા લઈ આવો, તમારા ગુરુની રજા લઈ આવો, એટલે અમારે ટંટો ના કરે. મુકુંદાસ ગયા, તુલસીદાસ તો કાંઈ છોડે એવા નહોતા, બહુ ગુણ્યલને ડાયો ચેલો, એક લાખ રૂપિયાનો આખો આશ્રમ મુકુંદાસના નામે કરી દીધો હતો તુલસીદાસે. સાચો મુમુક્ષુ એવો હોય, મહંત થવાના આવ્યો હોય, ગાદી તકે બેસવાના આવ્યો હોય, વ્યાસપીઠ હોય બેસવાના આવ્યો હોય, સાચો મુમુક્ષુ તો સદગુરુની ઈચ્છામાં રહેવા જ આવ્યો હોય. એને વ્યાસપીઠે બેસાડે તો વ્યાસપીઠે બેસે, અને મોટા પુરુષે એને એવી આજ્ઞા કરે ને ગટર આખી જિંદગી સાફ કરે તો આખી જિંદગી ગટર સાફ કરે. મુમુક્ષુ એવો હોય, ગાદીઓ બેસવા આવે, ગાદી તકિયા લેવા આવે, મોટો વ્યાસપીઠ શુભાવે, વક્તા થવા આવે, મોટો ગાયક થવા આવે, મોટો આયોજક થવા આવે, કોઠારી થવા આવે, મહંત થવા આવે, એ કોઈ દી કલ્યાણ માટે આવ્યો નથી, એનું કલ્યાણ કોઈ દી થાય જ નહીં, થાય જ નહીં. કેટલાક મા બાપ એવા સુજ્ઞ હોય છે કે જેને એવી સમજણ હોય છે, જ્યારે છોકરાઓને મોકલે ને ત્યારે એના કાનમાં કહી દે, પ્રેમથી રાજી ખુશીથી રજા દીધી હોય ને ત્યારે એના કાનમાં કહી દે કે સદગુરુનો સાચો શિષ્ય થાજે, એવા હોય છે, એવા હોય છે. અને એવું પણ કહી દે, સદગુરુને પણ કેવડાવે કે આને તમે બહુ ઉપસાવતા નહીં, અમારે ઉપસાવવાની ઈચ્છા નથી, એનું કલ્યાણ થવું જોઈએ, કલ્યાણ થવું જોઈએ, એવા મા બાપ છે. સદગુરુને એમ કે મેં એને તમને સાધુ કરવા દીધો છે ને, બસ તમે એને સાચા સારા તમારા મંડળમાં સારા ને બહુ શ્રેષ્ઠ સાધુ હોય ને એનો સંગ દેજો. એને ભલે તમે માઇક ઉપર ના લાવતા, એને ભલે તમે કોઈ પ્રવૃત્તિમાં ના જોડો, પણ એને ખાલી સંગ આપજો. આટલું ઈચ્છું છું. આવી સમજણવાળા પણ હોય છે સત્સંગમાં, અને એના પરિવારમાંથી આવેલા એવા જે સાધુ થયેલા હોય એની પણ એવી જ સમજણ હોય કે મોટા પુરુષો જેમ રાખે એમ રહેતા હોય, જેમ રાખે એમ. સદ શિષ્ય એવો હોય, શિષ્ય એવો હોય. ઘણા તો નાના હોય ને આટલા છોકરા, તમે પૂછો ને અહીં ઉપર આવે ને પછી પૂછો, ગુરુ થવું છે કે ચેલા, ગુરુજી થવું છે કે ચેલા, ગુરુજી ગુરુજી. મારા બેટા સોફા જોઈ ગયા હોય ને ઊંચાય, એટલે આટલા હોય ને ત્યાંથી ગુરુજી થવું છે, વાહ. એટલે ચેલા તો થાવ પહેલાં, ગુરુજી થવું છે. ગુરુજીને પૂછો તો ખરા ક્યારે ગુરુજી થયા છે, પીલાઈ ગયા છે ત્યારે ગુરુજી થઈ રહ્યા છે, આ તો વગર હજુ ચેલો થયો નથી એ પહેલાં આવડો છે ને ગુરુજી થવું છે, બોલો. જીવનો સ્વભાવ છે એવો. મુકુંદાસ કાંઈ મહંત થવા નહોતા આવ્યા, લાખ રૂપિયાનો આશ્રમ હતો. મુકુંદાસ કે હવે આ ગુરુ મહારાજને રજા લેવા શું કરું. એટલે મુકુંદાસે શું કર્યું ખબર છે?
જે સદાવૃત્તિઓ આવે ને પેલા ખીચડી દેવાતી એની જગ્યાએ મુકુંદાસે બધાને પાકા સીધા શીરાને પૂરી જમો, લેયર કરો, ભારે ભારે કાપડના તાકા મગાવ્યા, કાપડ દે, સાલો ઓઢાડે, દક્ષિણાઓ દે, બધું બહુ કરવા લાગ્યા. તુલસીદાસને કોઈક જૂના ચેલાઓ હતા, એને કીધું કે આ મુકુંદાસ બધો આશ્રમ આપણો વેચી દેશે, ભીખ માગતા કરી દેશે, એને કાંઈ સમજાવો કહો. તુલસીદાસ કે મુકુંદાસ શું કરો તમે? કાંઈ નહીં ગુરુ મહારાજ, સદાવ્રત ચાલતા હે કે? અરે સદાવ્રત ચાલતા હે, પણ સદાવ્રતમાં તો ખીચડી દેવાની છે, આપણું સદાવ્રત શીરાપુરીનું નથી, આ બધું ખાલી થઈ જશે તો શું કરશું? ગુરુ મહારાજ તીર્થયાત્રા કરીને જાયંગે, ક્યાં કરેંગે? કે તુલસીદાસ કે મુકુંદાસ આ બંધ કરો નહીં તો નીકળી જાઓ અહીંથી. મુકુંદાસ કે લખી દો, લખ્યા વિના નહીં જો, લખી દો કે મારે ને મુકુંદાસને કોઈ સંબંધ નથી, મુકુંદાસને જેને રાખવો એ રાખજો, અને એવું લખી દો તો હું જઉં. બીજા બધા ચેલાઓ હતા ને બધા ભેગા થઈને કે ગુરુ મહારાજ લખો આ પાપ જાય નહીં તો આપણને ભીખ માગતા કરશે આ તો. અને ગુરુ મહારાજે લખીને સહી કરી દીધી. મુકુંદાસ કે આ છૂટી બલા, ને આ પેલી ઘરવાળીને બેન પાછળ પડી હતી, ત્યાર પછી ખોટા ગુરુઓ ભટકયા, આ ગુરુએ ઠાકોર દ્વારો બાંધી દીધો તો હા ગુરુ છૂટ્યા, ભગવાનની કૃપા. ખોટો ગુરુ પકડ્યો હોય તો એને છોડવું નહીં, એ ભગવાનની કૃપા છે. ગુરુ ના છોડાય એવું નહીં, ગુરુ છોડી દેવા. આપણને લાગે કે આ ગુરુ પાસે કલ્યાણ નથી ને સાચો નથી તો ગુરુ છોડી દેવાય છે. ગુરુ બદલવાની છૂટ છે, ગુરુ વિના રહેવાની છૂટ નથી. શાસ્ત્ર એવું કહે છે તમારે ગુરુ પાંચ બદલવા હોય તો પાંચ બદલો, પણ આખી જિંદગી ના કાઢી નાખતા ગુરુ બદલવા. ઘણાની આખી જિંદગી નીકળી જાય, 75 વર્ષ થઈ જાય તો કે હજુ મને ગુરુ જ મળ્યા નથી, એટલે તો કર્યું 75 વર્ષ સુધી ગુરુ મળ્યા નથી. બદલ બદલ જ કરે, મહિને મહિને સેમ્પલ બદલે ને એમ સેમ્પલ બદલે, તે ક્યાંય ઠરે નહીં. હા જોઈન કરવા એનો વાંધો નથી, પણ એકવાર ગાંઠ મારી દીધી પછી આબ ભરે, પાતાળ ઉપર જતું રહે, આકાશ નીચે જતું રહે, કાંઈ ફેર ના પડે એવી સમજણ કરી દેવી, સદગુરુમાં એવી નિષ્ઠા બાંધવી. મુકુંદાસે રામાનંદ સ્વામીજીને ચિઠ્ઠી આપી. રામાનંદ સ્વામી કે સ્વામી લો આ ચિઠ્ઠી, લઈ આવ્યો. સ્વામી ભેટ્યા. મુકુંદાસ શું કરવા આવ્યા છો? સ્વામી બસ તમારી સેવામાં રહેવું છે, બ્રહ્મચર્ય સિદ્ધ કરવું છે. સ્વામી કે મુકુંદાસ અમારે કામ છે તમારી પાસે, કરશો? હા. આ મૂળું, આ બંધ્યાના મૂળું ભાઈ છે, એને કોઈ અત્યારે ખેતી કરવાવાળું નથી, એને હળ હાંકવાવાળો નથી, એક નોકર નથી, તો તમારે નોકર તરીકે એને ત્યાં જવાનું છે. વિચાર કરજો થોડો. બ્રહ્મચર્ય સિદ્ધ કરવા નીકળેલો પુરુષ, 4 ગુરુઓને બદલીને નીકળેલો પુરુષ, 1,00,000 રૂપિયાના આશ્રમનો મહંત થયેલો પુરુષ એનો ત્યાગ કરીને ગુરુ પાસે આવે છે. એ ગુરુ એને એક ગ્રહસ્થની ખેતી કરવા મોકલે છે, પોતાની ખેતી છોડીને આવ્યા છે અને એને ગ્રહસ્થની ખેતી કરવા મોકલે છે. ગુરુ નિષ્ઠા કોને કહેવાય? ગુરુ નિષ્ઠા એ મુક્તાનંદ સ્વામીના જીવનમાંથી શીખવા જેવી છે. મૂળુભાઈને ત્યાં હળ હાંકવા મોકલ્યા ને મુકુંદાસ કે ભલે ગુરુ મહારાજ હું હળ હાંકીશ. અને મુકુંદાસ તે દિવસે મૂળુભાઈનું હળ 1 વર્ષ નહીં, 5 વર્ષ સુધી મૂળુભાઈનું હળ હાંક્યું છે મુક્તાનંદ સ્વામીએ, રામાનંદ સ્વામીની ઈચ્છાએ. અને પછી રામ મૂળુભાઈ ધ્રુજી ગયા કે આવા મુમુક્ષુને મારે ત્યાં કામ કરાવવું, એક તો પગાર દેવાનો નહીં, 2 ટાઈમ રોટલા દેવાના ને આવા કામ કરવાના, પાપમાંથી હું છૂટું ક્યારે? રામાનંદ સ્વામીને કે સ્વામી જે સજા દેવી હોય દો, પણ ઓલા મુકુંદાસને બોલાવી લો, મારે ત્યાં નહીં, એનું ઋણું ક્યારેય નહીં ચૂકવી શકું. અને ત્યારે રામાનંદ સ્વામી મુકુંદાસને બોલાવ્યા, અને મુકુંદાસને બોલાવીને સંવત 1842ની વસંત પંચમીની તિથિના દિવસે દીક્ષા આપી અને નામ પાડ્યું સદગુરુ મુક્તાનંદ સ્વામી. એ આપણા મુક્તાનંદ સ્વામી થયા. પોતાના લોજના આશ્રમમાં 50 શિષ્યો સ્વામીના હતા. મુક્તાનંદ સ્વામીથી બધાય પહેલા આવેલા દીક્ષા લીધેલી એવા સાધુઓ હતા. મુક્તાનંદ સ્વામી સૌથી નાના સાધુ, નાના સાધુ એટલે દીક્ષામાં નાના સાધુ. પણ રામાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામી ઉપર એટલું હેત, અને મુક્તાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીને એવા સેવ્યા કે 50 શિષ્યોની અંદર મુખ્ય શિષ્ય તરીકે સ્વામીએ મુક્તાનંદ સ્વામીને રાખ્યા. અને લોજની અંદર સંવત 1856ની શ્રાવણ વદી 6 આવી ત્યારે નીલકંઠ વર્ણી આખા ભારતમાં ફર્યા. આખા ભારતમાં ફરતા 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 5 જ પ્રશ્નો પૂછે, જે ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ એનું સ્વરૂપ સમજાવો. અને આખા ભારતમાં ફર્યા, મોટા મોટા જંગલોમાં ફર્યા, ન્યાય યોગ્યો મળ્યા, બધાને મળ્યા, બધી જગ્યાએ ગયા, પણ નીલકંઠ વર્ણીને ક્યાંય પણ છાતી ઠરે એવો કોઈ સાધુ ના દેખાયો. લોજના ગાર માટીના એ આશ્રમની અંદર નીલકંઠ વર્ણી આવ્યા. મુક્તાનંદ સ્વામીએ 5 પ્રશ્નોના ઉત્તર કર્યા
અને મુક્તાનંદ સ્વામીના ચરણોમાં નીલકંઠવર્ણીએ માથું મૂકી દીધું કે આજથી હું તમારો શિષ્ય છું. આખું ભારત ફર્યા પછી જેને ખોળ્યા એક જ જગ્યાએ નીલકંઠવર્ણી બંધાયા એ હતા મુક્તાનંદ સ્વામી. આખું ભારતનો કોઈ સાધુ ના બાંધી શક્યો, જંગલનો કોઈ યોગી ના બાંધી શક્યો, હિમાલયનો કોઈ યોગી ના બાંધી શક્યો, એ નીલકંઠવર્ણીને મુક્તાનંદ સ્વામીએ બાંધ્યા. એ મુક્તાનંદ સ્વામી કેવા હશે? એક એવા મુક્તાનંદ સ્વામી, એની અંદર એવા ગુણો હતા. આની અંદર લખ્યા છે, મહારાજ સે કરી અતિ પ્રીત, મહારાજ સે કરી અતિ પ્રીત, તારી રહે મૂર્તિ એક ચિત, તારી રહે મૂર્તિ એક ચિત, મૂર્તિ કો મહિમા કે એસે બારી, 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 દાસત્વ ભાવ કરે રહે સ્વામી, સત્વ ભાવ ધરે રહે સ્વામી, મુક્ત મુનિ હે પરમ દયાલુ, મુક્ત મુનિ હે પરમ દયાલુ, જીવ કો સંભાલે હોઈ માયાલુ, જીવ કો સંભાલે હોઈ માયાલુ, જીવ અનાડી હે સ્વામી અનાદિ, જીવ અનાડી હે સ્વામી અનાદિ, જીવ અનાડી હે સ્વામી અનાદિ, જીવ અનાડી હે સ્વામી અનાદે, તાર દેત હે માયા કી દ્વારી, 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 મુક્ત મુનિ હે પરમ દયાલુ, મુક્ત મુનિ હે પરમ દયાલુ. મહારાજ સે કરી અતિ પ્રીત, ધારી રહે મૂર્તિ એક ચિત્ત. પછી તો ભગવાનમાં વૃત્તિ લગાડીને એક મૂર્તિને ધારી રહેલા સ્વામી, મૂર્તિને એવો મહિમા કે દાસત્વ ભાવ દરે રહે સ્વામી. નડિયાદની અંદર શ્રીજી મહારાજ સાથે સ્વામી ગયા, અને સ્વામી જ્યારે નડિયાદમાં જાય છે ત્યારે નડિયાદમાં શ્રીજી મહારાજ પોતે વાતો કરે છે, સભામાં બેઠેલાને મહારાજની વાતો પૂરી સમજાય નહીં. પછી મહારાજ વાતો કરી રહે ને પછી મુક્તાનંદ સ્વામી વાતો કરે, એટલે મુક્તાનંદ સ્વામી વાતો કરે તો બધાને ફાવી જાય, ગમી જાય. મુક્તાનંદ સ્વામીને કે સ્વામી તમે વાતો કરો ને બધી ખબર પડે છે, પણ મહારાજ વાતો કરે તો ખબર નહીં ઉપરથી જાય છે. ભગવાનની વાત પણ જીવને સમજાતી નથી, કારણ કે હાઈ વોલ્ટેજ કેવી રીતે થાય? ટ્રાન્સફોર્મર વિના ડાયરેક્ટ આપણે હાઈ વોલ્ટેજ સીધું જ આ ટ્યુબલાઇટ ચલાવવી હોય, કેમેરો ચલાવવો હોય, માઇક ચલાવવું હોય, અને સીધી બાર થાંભલેથી પહેલાંને કહીએ વાયર નાખી દે અમારી મશીનરીમાં, આ ચાલતું થઈ જાય તો શું થાય? બળી જાય, તાકાત નથી. મોટા સાધુ ટ્રાન્સફોર્મર જેવા છે, હું ઘણી વખત આ દ્રષ્ટાંત દઉં છું, ટ્રાન્સફોર્મર જેવા છે. એ જાણે છે ટ્યુબલાઇટને કેટલા વોલ્ટ જોઈએ, સિસ્ટમને કેટલા જોઈએ, કેમેરાને કેટલા જોઈએ, માઇકને કેટલા જોઈએ, ટ્રાન્સફોર્મરને ખબર હોય એ એની રીતે વહેંચી દે, પણ ડાયરેક્ટ જોઈન્ટ કરવા જાય તો ભૂકા બોલી જાય. એવી રીતે મહારાજની વાતો તો બહુ ભારે. ઓલા બધા ભક્તો કે સ્વામી અમને મહારાજની વાતો સમજાતી નથી, ત્યારે મુક્તાનંદ સ્વામી કે ભાઈ હું 40 વર્ષથી સાધુ થઈને એમની જોડે ફરું છું, હજુ મને નથી સમજાતી, તમને ક્યાંથી સમજી જાય? મહારાજ તો એવા મોટા છે, પણ સ્વામી એવા દાસત્વ ભાવવાળા આટલું સહજતાથી એટલી મોટી સભામાં એવું કહી શકે કે મને 40 વર્ષથી વાત નથી સમજાતી. મધ્ય પ્રકરણનું 62મું વચનામૃત, વચનામૃત તમે વાંચો તો આ બધી બહુ મજા આવે. હું ઘણી વખત તમારા ચહેરા જોઉં ને, પણ તમારા વચનામૃત વાંચેલા ચહેરા ના હોય ને એટલે મને આમ થોડું, હું ઘણી બધી વાતો મારા હૃદયમાં બહુ ઊંડી હોય પણ હું ના કરું,
કારણ કે મને ખબર પડી જાય કે હું નંબર બોલું ને એટલે તમારો ચહેરો બોલે કે તમને કેટલું જ્ઞાન છે યજ્ઞેશ ભગત. પણ પછી મને એવું લાગે કે આ ઊંડી વાત છે પણ હવે હમણાં તો સમજાવવા જેવી નથી, હજુ વાર છે. હોય છે ઘણાને, મને ખબર હોય કે આ વાંચે છે, આને ઊંડાણથી છે આનું નોલેજ. નોટ બનાવતા હોય, વાંચતા હોય, લખતા હોય તો થાય. એમને એમ કેવી રીતે થાય? નહીં તો સ્વામી તો શનિવાર કહી દે કે વચનામૃત વાંચજો, પણ વાંચે કોણ? પછી ફરી શનિવાર પાછા સ્વામી કહેવાના જ છે. મધ્યનું 62મું વચનામૃત છે એમાં દાસત્વ અંગની વાત આવે છે. ત્યારે મહારાજે કીધું દાસત્વના અંગવાળા તો એક મુક્તાનંદ સ્વામી છે અને ગોપાળાનંદ સ્વામી છે. મહારાજ કે ત્રણ અંગ દ્રઢ કરીને મરવું, એ પહેલાં મરવું જ નહીં, 5 દી મોડા મરજો, પણ 3માંથી 1 અંગ દ્રઢ કરવું. એક પતિવ્રતાનું, આત્મનિષ્ઠાનું કે દાસત્વનું? તો એવા દાસત્વના અંગવાળા કોણ છે? મુક્તાનંદ સ્વામી છે. એટલે મુક્તાનંદ સ્વામીને તો હવે વાંધો જ નહીં ને ગમે ત્યારે ધામમાં જાય તોય. પણ મુક્તાનંદ સ્વામી આવા અંગવાળા છે. પછી એ વચનામૃત પૂરું થતાં મહારાજ કે આ વાતો અમે એટલે કરી છે કે મુક્તાનંદ સ્વામીની ઉંમર થઈ છે, રખે કાંઈ સમજવામાં કસર ના રહી જાય. તમે વિચારો, આવડા મોટા સાધુ, એને મહારાજ એમ કહે છે કે મુક્તાનંદ સ્વામીને રખે સમજવામાં કસર ના રહી જાય એટલે અમે વાત કરીએ. ત્યારે મુક્તાનંદ સ્વામી એ સભામાં કે મહારાજ હું પણ એવું જાણું છું કે તમે મારા માટે જ વાત કરી છે. કેટલું અઘરું, કેટલું અઘરું. હું તમને અહીં આટલો બધો આમ અમે અહીં શનિવાર સભાઓ કરતા હોય, રોજ કથાઓ કરીને તમને બધાને ઉપદેશ દેતા હોય ને બધું કરતા હોય, ગુરુજી આવે ને ગુરુજી કોઈ સ્વાદની વાત કરતા હોય કે માનની વાત કરતા હોય કે ક્રોધની વાત કરતા હોય, ને પછી નામ દઈને અમને કહે કે આ તો ભાઈ અમે એટલે વાત કરી છે કે આની અંદર આ બહુ છે, નિષ્કામની અંદર બહુ પડ્યું છે ને એટલે એને સમજાવવા માટે વાત કરી, કે સમજાય ને તો એનો જન્મ સુધરી જાય. અને પછી મને માઇક દેવામાં આવે ને મારે એમ કહેવું કે હા હું જાણું છું કે તમે મારા માટે જ વાત કરી છે, કેટલી અઘરી છે, બહુ અઘરી છે. પણ મુક્તાનંદ સ્વામી એવા દાસભાવવાળા હતા, માનને પણ પચાવી શકે અને અપમાનને પણ પચાવી શકે એને સ્થિતિ કહેવાય. આ જીવ છે ને માનને તો હાર મેરા, હાર મેરા, લેકિન જબ હાર હોતી હે તબ પીછે. જ્યારે હાર કંઈક આપણે હારવાનું હોય ત્યારે પાછળ જતો રહે, હાર પહેરવા આવી જાય અને માન મોટો પાપો તો વહેલો આવીને ઊભો રહી જાય. પણ એ જ બાબતને એને વિરોધાભાસી કરાવો તો તરત જ એનો મોગરો કરમાઈ જાય. આ જીવની સ્થિતિ સમજ્યા ને? એના વખાણ કરો ને બે વખત, જેના વખાણ કરો ને પછી એની એની ક્યારેક જો તમે એને થોડું કાંઈક કહો તો એ સહન ના કરી શકે. જીવનો સ્વભાવ એવો હોય એટલે જીવને બહુ હાચવીને દેવું પડે, નહીં તો પાછો પ્રોબ્લેમ. ધીરે ધીરે દેવું પડે, માપનું દેવું પડે, જીવ એવો છે. મુક્તાનંદ સ્વામી એવા છે. આગળ લખે છે, મુક્ત મુનિ હે પરમ દયાળુ, બહુ દયાળુ સ્વામી. દયાળુ એટલે બહુ દયાળુ. જીવકુ સંભાળે હોય માયાલું, જીવને સંભાળે, પડી ના જા કોઈ સત્સંગમાંથી. સ્વામી સુરતમાં ગયા, 70 સાધુઓ પોતાની સાથે હતા. એક સાધુ હતા, એ સાધુને એવો સંકલ્પ થયો કે હું તો સાધુ થઈ ગયો પણ અરે મારા મા બાપને તો કાંઈ સ્વામી અને ભગવાન મળ્યા નથી, તો એમનું કલ્યાણ નહીં થાય, નરકમાં જશે. તો એને સાચું વિચાર્યું ખોટું વિચાર્યું? કેટલા કહો છો સાચું વિચાર્યું? બોલો, આંગળી ઊંચી કરો. ભલા કોકનું સારું થાય એવું નહીં વિચારવાનું? તમને એટલું તો મેં જોયું કે તમને તમારા ધર્મની ખબર હોય કે ના હોય પણ સાધુના ખબર છે. તમને તમારું પાડતા અશોક નહીં ખબર નહીં પણ સાધુને હું પાડવાનું એ ખબર છે, એટલા તો સજાગ છો. બહુ સારું કહેવાય. જેને સંસારનો ત્યાગ કર્યો છે એને સંસારના દેહના કોઈ સંબંધી સાથે ક્યારેય પણ કોઈ પ્રકારનો મનથી પણ સંબંધ ન રખાય. એને સારું થાય, ખરાબ થાય, બીમાર થાય, હાજા થાય, એની પાસે સંપત્તિ હોય, જતી રહે, એ જીવે, મરે, ગમે તે થઈ જાય, પણ એને સંકલ્પ શુદ્ધો ના થાય એ સાચો સાધુ છે. જેના હૃદયને વિશે એના કલ્યાણની ભાવના પણ નહીં કે એનું આત્યંતિક કલ્યાણ થાય, એના કલ્યાણની ભાવના એ ના કરે, નહીં તો શ્રીજી મહારાજની પરીક્ષામાં નપાસ થાય. શ્રીજી મહારાજ મીટર મૂકે ફેલ જાય, શ્રીજી મહારાજ મીટર મૂકે તો ફેલ જાય. નહીં તો મા બાપના કલ્યાણની ઈચ્છા એ સાધુ થયો ને એને કરી એ ખોટું. મા બાપ હોય એ સાધુના પરિવારજનો હોય એ સાધુમાં પ્રીતિ રાખે તો એનું સારું થાય, પણ જો એ સાધુ એના જે પૂર્વાશ્રમનો પરિવાર એમાં લગારેક પ્રીતિ રાખે, લગારેક રેતી જેટલો લુખ્ખો ના થાય, તેનું કલ્યાણ ચોક્કસ બગડે, ચોક્કસ બગડે.
પેલા સાધુને સંકલ્પ થયો મા બાપને સત્સંગ કરાવું, નહીં તો નરકમાં જશે મારા મા બાપ. એની કુખે મેં જન્મ લીધો તો એનું તો સારું કરવું જોઈએ, આખી દુનિયાનું સારું કરવા નીકળ્યો અને જેની કુખે જન્મ લીધો, આમ તો વ્યાજબી ના કહેવાય પણ ના કહેવાય. સમાજને હા પડે કે ના પડે, આપણા લાગણી લીધે આપણને હા પડે કે ના પડે, પણ ના કહેવાય. કારણ કે કોક દિવસ જો એવું હેત પડેલું હોય ને તો કલ્યાણ કરવા જતા સંબંધીનું હેત તો થોરિયાના ઝાડ જેવું છે, તમે ગમે એટલી ઊંચાઈ પર બેઠા હો ને ત્યાંથી ખેંચી લે એવું છે. માટે સજાગ રહેવો જોઈએ સાધુ. મુક્તાનંદ સ્વામીને એટલો ડાયો હતો, મુક્તાનંદ સ્વામી પાસે જઈને કે સ્વામી મારે છે ને મા બાપને સત્સંગ કરાવવા જવું છે, પાછું જવું છે મારે, આટલો ડાયો કહેવાય. ઉપડી ના જાય, નહીં તો ઠેલો લઈને ઉપડી ઉપડી ગયો પછી ખબર પડે કે ગયા ક્યાં, ગયા ભાઈ ગયા, આવ્યા તા એમ ગયા. એક પાર્ષદ હતો ને બહુ પહેલાં, વર્ષો પહેલાં, ગુરુજી વાત કરે તો બધાને હુતા તાળું મારીને, બહારથી તાળું મારીને જતો રહ્યો. તમે બહાર નીકળો તો એને ગોતો ને, કોઈ હરિભગત આવે તો એને તાળું તોડવું પડ્યું, બોલો, હુતા મૂકીને જતો રહ્યો. એટલે ભાઈ જવું હોય તો જા, પણ અમને શું કરવા, પૂરી દેજ બાપા. આવું થાય ભલા, મા બાપને સત્સંગ કરવા જવું સ્વામીને થયું ખારું, આ રોગ તો બહુ ભારે છે થોરિયામાં, અને હેત રહી ગયું છે ને સારું ખેંચી લેશે. એટલે સ્વામીએ કીધું, સાધુરામ તમારે જવું હોય તો જાઓ, બહુ સારો તમે વિચાર કર્યો છો. મુક્તાનંદ સ્વામીની રીત જુઓ તમે, તમે બહુ સારો વિચાર કર્યો છો, સારો કર્યો. તો કોઈને આવડે નહીં ને ઇન્જેક્શન આપતા, મૂરખ વહેલો જાય, સાંજે જવાનો હોય બપોર જાય, પણ મુક્તાનંદ સ્વામી એવા પડવા ના દે. સ્વામી કે તમે બહુ સારો વિચાર કર્યો છે મા બાપને સત્સંગ કરાવવાનો, પણ હમણાં સુરતમાં આપણે હમણાં જ આવ્યા અને તમને ખબર છે રોજ 70 સાધુના સીધા આવે છે સુરતમાં. હજુ નવો સત્સંગ છે, આપણો સ્વામિનારાયણ સંપ્રદાય હજુ સુરતમાં વિકસી રહ્યો છે. લોકો ગણે છે કે સ્વામિનારાયણના 70 સાધુ છે. તમે એક જતા રહેશો એટલે લોકો પૂછશે અને લોકોમાં વાત ફેલાશે કે સ્વામિનારાયણનો સાધુ ભાગી ગયો. આવું થશે ને તો આપણું મહારાજનું નામ ખરાબ થશે. એટલે તમે જાઓ એનો વાંધો નહીં, આપણે હમણાં 15 દિવસ પછી જવું છે ને ગઢપુર, તમારું ગામ તો રસ્તા વચ્ચે જ આવે છે. તમારું ગામ ક્યું પૂર્વાશ્રમનું? ઓલું જ ને. બોલો કે હા, એ અમારે સાધુને પૂર્વાશ્રમનું ગામ પણ ક્યારેય કોઈને અમે જીભેથી બોલીએ પણ નહીં. કેટલાક અજ્ઞાની હોય એને ખબર ના હોય, તે આવીને સીધા, સ્વામી તમારું ગામ ક્યું? તમે પટેલ હતા કે બ્રાહ્મણ હતા? બોલો, આવું એને ખબર ના હોય, એને અમે જાણીએ કે અજ્ઞાની છે, એને ના ખ્યાલ હોય એટલે પૂછે, તમે શું કરતા હતા? નદીનું મૂળ અને સાધુનું કૂળ ક્યારેય ગોતવું નહીં, એને તો પી લેવું, બાકી બીજું ગોતવા મહેનત ના કરવી. ઓલા નામ થયું ને ઓલા નામ થયું, કાંઈ એની આગળ બીજી વાતો ના કરવી, એવું છે. કલ્યાણની વાત કરવી ને કલ્યાણ લેવું. આ સાધુને સ્વામી કે, તમારું ગામ ઓલું જ ને? હા સ્વામી કે, વાંધો નહીં, હા 15 દી પછી તમને છોડી દઈશું. સ્વામીએ પછી છે ને કથામાં વાતો કરે, ઇન્જેક્શન, થોડી થોડી દવા આપે. દવા આપતા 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 મોક્ષ તો હતા જ ને, સંસાર છોડેલો હતો, એવા લુખા કરી દીધા ને 15 દી પછી એનું ગામ આવ્યું ને સ્વામી પાદરમાંથી. સ્વામીને ખબર પડી ગઈ કે હવે વાંધો નહીં, હવે વાંધો નથી. એટલે પછી સ્વામીએ સંઘ ઉપાડ્યો, બાકી સ્વામી 15 દી વધારે રોકાત. પછી સ્વામી કે, સાધુરામ પેલું ગામ આવ્યું તમારું તો હવે તમારે જવું હોય તો જાઓ, હવે વાંધો નહીં, હું મહારાજને કહી દઈશ. ઓલા સાધુ કે, સ્વામી તમારા જેવા મહાપુરુષને છોડીને હું કાદવમાં પડતો હોય સ્વામી, હવે ક્યારેય ના પડું. આ મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આને કહેવાય, સત્સંગમાંથી પડતો હોય અને બચાવી લે, બચાવી લે. આ મુક્તાનંદ સ્વામી. મુક્તાનંદ સ્વામીનું પાત્ર જેવું તેવું નહોતું, માયાળુ હતા, કોઈકને બચાવી લે એવા હતા. હરિકુ મુક્ત મુનિ મે હિત, હરિકુ મુક્ત મુનિ મે હિત, હરિકુ મુક્ત મુનિ મે હિત, ભોજન જમે એક પાત્ર મે પ્રીત, ભોજન જમે એક પાત્ર મે પ્રીત, સેજ કહે સ્વામી ગુરુ હૈ મેરે, સત્સંગી માત કહે વેરે વેરે, સેજ કહે સ્વામી ગુરુ હૈ મેરે, સત્સંગ કી માત કહે વેરે વેરે, સેજ કહે સ્વામી ગુરુ હૈ મેરે, સત્સંગ કી માત કહે વેરે વેરે, બીજી કહે સ્વામી ગુરુ હૈ મેરે, સત્સંગ કી માત કહે વેરે વેરે, સબ ગુણ પૂરન મુક્ત મુનિ, સબ ગુણ પૂરન મુક્ત મુનિ, હિત
ધારી રહે સાધુતા અનેરી, ધારી રહે સાધુતા અનેરી, ગુણ સાગર કે ગુણ કેસે ગાઓ, ઉનકે ચરણ મેં શેષ નમાઓ, ગુણ સાગર કે ગુણ કેસે ગાઓ, ઉનકે ચરણ મેં શેષ નમાઓ, મુક્ત મુનિ હૈ સરળ સ્વભાવ, મુક્ત મુનિ હૈ સરળ સ્વભાવ, સ્વીકાર કરે જો કાહે દયાલુ, સ્વીકાર કરે જો કહે દયાલુ, જીવ સ્વભાવ કો પીના જાને, શોરિત કો શ્રીજી આતિ પ્રમાણે, જીવ સ્વભાવ કો પીના જાને, શોરિત કો શ્રીજી પ્રમાણે, મુક્ત મુનિ હૈ સરળ સ્વભાવ, મુક્ત મુનિ હૈ સરળ સ્વભાવ, હરિકો મુક્ત મુનિ મેં હિત ભોજન જમે એક પાત્ર મેં પ્રીતિ. એક વખત મહારાજને મુક્તાનંદ સ્વામી પર જબરું હેત. મુક્તાનંદ સ્વામી એક વખત આવ્યા ગામડા ફરીને, મહારાજ જમવા બેઠા હતા ને મુક્તાનંદ સ્વામી આવ્યા ને, મહારાજ મુક્તાનંદ સ્વામીને જોવે ને બધું ભૂલી જાય. મહારાજ કે સ્વામી સ્વામી તમે ભૂખ્યા છો? સ્વામી કે મહારાજ ભૂખ્યો છું, બે ત્રણ દિનો ભૂખ્યો છું. આવો આવો સ્વામી, લો થાળ જમો. અને મુક્તાનંદ સ્વામીને જમવા બેસાડે ને મહારાજ વાતો કરવા લાગ્યા, સ્વામીના દર્શન કરે જમતા, જમતા દર્શન કરે અને મહારાજ વાતો કરે મીઠી મીઠી. સ્વામી તમે ક્યાં ગયા હતા, શું કરતા હતા, હું હતું, આમ બધું પૂછે છે, ખબર અંતર પૂછે છે. એમાં સ્વામી અરે બે સાધુ ગયા હતા. એ બે સાધુ ગયા હતા ને એમાં એક થોડા આકરા સ્વભાવના હતા, સમજે ને? તમારા છોકરા આકરા હોય ને, એમ ગુરુને કોક ચેલા આકરા હોય, ના હોય એવું કાંઈ નહીં, બધાય ગાય જેવા મળે એવું કાંઈ નહીં, થોડા ફની ધરી કોક મળે, હા, એને પછી ગુરુ છે ને થોડી થોડી એની ફેનો આમ ધીરે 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 વાળતા હોય, વળી જાય મરતા પહેલાં થારું. તો એવો એક ગુરુ એક ચેલો મળી ગયેલો સ્વામીને, કહે સ્વામી આ બે સાધુ કેવા છે? ત્યારે સ્વામીએ કીધું કે મહારાજ, સ્ત્રીધનમાં ફેર પડે એવા તો નથી. જો એનો દૈહિક સ્વભાવ કયો છે ખરાબ એ ના કીધું, પણ સ્વામીએ શું કીધું? સ્ત્રીધનમાં ફેર પડે એવા તો નથી. મહારાજ કે સ્વામી કેટલા દયાળુ છે, ગુણગ્રાહી કેવા છે, કે ઓલાનો દોષ ના કીધો, દોષ ના કીધો પણ સારું કીધું. આપણો તો આવો સ્વભાવ ના હોય, આપણે કોઈના દોષનું લિસ્ટ કરી દઈએ, આવા છે લો. કોઈને પૂછીએ ઓલા ભગત કેવા છે, ઠીક આવે સ્વામી, બહુ કાંઈ લેવાનું નથી બીજું, લો. એટલે ભાઈ કંઈ સારું તો હશે ને, પણ લેવાનું નથી, પણ કાંઈક તો લેવાનું હશે ને. સત્સંગની આ આ સાદડી ઉપર એમનેમ બેહાય છે, આ સભામાં એમનેમ બેહાય છે, કાંઈ લેવાનું નહીં હોય એવો આમાં કોઈ આવ્યો હોય ખરો? કોઈ દી શક્ય નથી કાંઈ લેવાનું ના હોય એવો આ આ જગ્યાએ આવે, કોઈ દિવસ ના હોય. કાંઈક તો સારું હશે ને ભાઈ, પણ આપણી દ્રષ્ટિ જ નેગેટિવ. ખબર નહીં આપણો જન્મ ગયો જન્મ કાગડાનો હોય એવું બને. કાગડો શું ગોતે તમને ખબર છે? આખા ઝાડ ઉપર બહુ સરસ કેરીઓ પાકેલી હોય ને, એમાં કયું ગોતે કાગડો? એના કલરનું હોય, એના કલરનું ફળ હોય ત્યાં ચાંચ મારે, ઓલા આટલા હારા છે મૂરખ. પોપટ જોજો, પોપટ શું કરશે? પોપટ કેવું ગોતે? સારામાં સારું. તમે કેરી, તમે ખબર નહીં જમ્યા હોય કે ના જમ્યા હોય, પણ પોપટે ખાધેલી કેરી હોય ને બહુ મીઠી હોય. તમે જમ્યા હોય તો ખબર હોય, હું તો જમ્યો છું, પણ પોપટની ઓળખેલી કેરી હોય ને બહુ મીઠી હોય, બોલો. અને કાગડાનું તો વાત જવા દો, એમ આપણા સ્વભાવ કાગડા જેવા હોય તો આપણે બધામાંથી ડાઘો ગોતીએ, અને જો ભાઈ પોપટ જેવા હોઈએ તો બધામાંથી સારું ગોતીએ. સારું ગોતું, સારું ભેગું કરશો તો સારું આવશે, ખરાબ ભેગું કરશો તો ખરાબ થશે. સારું ગોતો, સારું ગાઓ. ગઈકાલ તો બહુ કથા આવી હતી ને, ગઈકાલની કથા બહુ ભારે હતી સાસુ વહુની. આ મને ઉપર જઈને થયું, મેં કીધું સારું મને સાપ મળશે કે આશીર્વાદ મળશે. હું તો ઉપર જઈને એ જ વિચારતો હતો, જેને હજુ આજે જે આવ્યા હોય ના સાંભળ્યું ગઈકાલની કથા ખાસ સાંભળજો.
હું વિચારતો હતો કે આ બધા સાસુ બહુ બધા ભેગા થઈને મને હાપ સાપ દેશે કે આ વહેલો ઉગલી જાય નાળિયેર વધેર છે, કે પછી આશીર્વાદ દેશે કે યોગ યોગ જીવો આવી વાતો કરતા રહો તો અમારે કાંઈ થાય નહીં કોઈ દી ઝઘડો, ખબર નહીં. પણ મને એવું લાગ્યું બે ત્રણ ફોન આવ્યા તો બધા રાજી થયા હતા, હા જે જેમ રાજી થયા પણ થયા ખરા, આપણે તો એટલું જ જોઈએ ને. મુક્તાનંદ સ્વામી જમવા બેઠા ને મહારાજ વાતો કરતા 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 સ્વામી અડધું જમી ગયા, ભૂખ્યા હતા ને અડધું જમી ગયા. પછી મહારાજ કે સ્વામી લો તમારા રે વાતો કરવામાં અમે તો ભૂલી ગયા જમવાનું. તે મહારાજે સ્વામીની ભેગા સ્વામીનું જમેલું હતું ને એ જ મહારાજ પણ જમવા લાગ્યા. મુક્તાનંદ સ્વામી કે મહારાજ મારું એઠું તમારાથી ના જમાય. ત્યારે શ્રીજી મહારાજ કે સ્વામી અમે તો તમારો પ્રસાદ ઈચ્છીએ છીએ, ઘણા દિવસથી ઈચ્છતા હતા પણ આજ લાગ આવી ગયો, આજે નહીં છોડીએ. અને મહારાજ પોતાના મોઢામાં કોળીઓ મૂકે અને મહારાજ પોતાના હાથે સ્વામીને જમાડીને જમેલું પોતાના મોઢામાં મૂકે. આવું તો સહજાનંદ સ્વામીને હેત હતું મુક્તાનંદ સ્વામી પર. જે મારા તમારા ગુરુ છે એ કોણ? સહજાનંદ સ્વામીની નજરમાં કેવા હતા? મુક્તાનંદ સ્વામી એટલે કેવા? મુક્તાનંદ સ્વામીએ 24 ગ્રંથો લખ્યા છે, ટોટલ 24 ગ્રંથો. એ મુક્તાનંદ સ્વામી સતી ગીતા નામનો એક ગ્રંથ લખ્યો સ્વામીએ. ફ્રાન્સની મેલીજો ફ્રાંજવા કરીને કોઈ સ્ત્રી હતી, એને એ સતી ગીતા સ્વામીની વાંચી, એને હિન્દી ભાષાનો અભ્યાસ કર્યો ભારતમાં આવીને, એને સતી ગીતા વાંચી, એને મહાનિબંધ લખીને પેરિસની અંદર પ્રકાશિત કર્યો સતી ગીતા ઉપર. અને એને પોતાના એ નિબંધની અંદર છેલ્લે એવું લખ્યું કે મુક્તાનંદ સ્વામી જેવા સ્ત્રી ધર્મો હજુ સુધી કોઈએ આ પૃથ્વી પર લખ્યા નથી. ફ્રાન્સની સ્ત્રીએ આવું પોતાના મહાનિબંધમાં લખ્યું એ મુક્તાનંદ સ્વામી. તમે વિચારો, આપણને ખબર હોય કે ના હોય આપણે કયા પુરુષો વચ્ચે રમીએ છીએ. આજે આ સત્સંગની અંદર અડધી બુદ્ધિના અને મૂર્ખ માણસો, આવી રીતે મોટા સત્પુરુષોનો તમે જન્મ જયંતિ ઉજવો ને તો એને બંડ ગણતા હોય છે કે આ બંડ કહેવાય, આને બંડ કહેવાય. આવું ના થાય. સાધુના ફોટા મૂકીને તો વળી પૂજાતા હશે, સાધુના ફોટા મૂકીને તો વળી ઉત્સવ થતો હશે, સાધુનો જ થાય. આવા મોટા મોટા મુક્તોએ પોતાની જિંદગીના એક એક લોહીનું બૂંદ પાયામાં વાપરી નાખ્યું છે. એનું આ સંપ્રદાયની અંદર જે લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી ને એ લોકો એવું કહે છે કે આવું ન થાય. કેવળ ભગવાનનું, કેવળ ભગવાનનું કહે છે ને, એને ભગવાનમાં પ્રેમ નથી હોતો. હાવ લુખો હોય, ધર્મ જોવો તો ઝીરો, ભક્તિ જોવો તો ઝીરો, કાંઈ ના મળે એવા હોય છે. મુક્તાનંદ સ્વામી જેવા પુરુષનું પૂજન તો શ્રીજી મહારાજ સ્વયં કરતા. શ્રીજી મહારાજ મુક્તાનંદ સ્વામી ગઢપુરમાં આવતા હતા, શ્રીજી મહારાજ હામા ગયા અને સ્વામીને દેખાયા ને દૂર ત્યાંથી દંડવટ કરવા લાગ્યા, મુક્તાનંદ સ્વામીને ભેટી પડ્યા. એવા મુક્તાનંદ સ્વામી, જે મુક્તાનંદ સ્વામીની આરતી પણ શ્રીજી મહારાજે પોતે કરી છે, મુક્તાનંદ સ્વામીની આરતી, એવા મુક્તાનંદ સ્વામી. એ મુક્તાનંદ સ્વામી એ આપણી ગુરુ પરંપરાની અંદર આપણને આદિ ગુરુ તરીકે મળ્યા. મુક્તાનંદ સ્વામીને સત્સંગી જીવનના બીજા પ્રકરણની અંદર આવે છે કે રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી શ્રીહરિએ મુક્તાનંદ સ્વામીમાં ગુરુભાવ રાખ્યો હતો, એવું શ્રીમદ સત્સંગી જીવનમાં આવે છે. હરિચરિતમ સાગરના પૂર 4 અને તરંગ 76ની અંદર આવે છે કે મુક્તાનંદ સ્વામી સર્વસંતમાં શ્રેષ્ઠ છે, સત્સંગની માં છે ને અમારા પણ ગુરુ છે, આવું મહારાજે કીધેલું. હરિચરિતમ સાગરના પૂર 6 ને તરંગ 69માં આવશે કે મુક્તાનંદ સ્વામીને હાથીની અંબાડીએ મહારાજે બેસાડેલા હતા. આચાર્ય પદ જ્યારે સ્થાપવાનું થયું ત્યારે મુક્તાનંદ સ્વામીની સલાહ મહારાજે એકાંતમાં લીધી હતી, એમ હરિચરિતમ સાગરના પૂર 7 ને તરંગ 4માં આવે છે. મુક્તાનંદ સ્વામીના સામર્થ્ય મહિમાને સદગુણોની વાત સ્વયં શ્રીજી મહારાજે સભામાં કરી, એમ પૂર 7 ને તરંગ 25માં આવે છે. મુક્તાનંદ સ્વામીને સંપ્રદાયના આદ્યકવિ એટલે આદિકવિ, સૌથી પહેલા કવિ આ સંપ્રદાયના મુક્તાનંદ સ્વામી છે. બોલો, મુક્તાનંદ સ્વામી છે. મુક્તાનંદ સ્વામીના કીર્તનો રામાનંદ સ્વામી સ્વયં 1857ની સાલમાં સ્વામી પોતે કીર્તનો ગાતા. કોઈ ગુરુના બનાવેલા કીર્તનો શિષ્ય ગાય એ વાત બરાબર છે, પણ મુક્તાનંદ સ્વામીની પ્રતિભા એવી હતી, મુક્તાનંદ સ્વામીની અંદર એની અંદર એવો ગુરુ ભાવ હતો કે એમના બનાવેલા કીર્તન રામાનંદ સ્વામી સ્વયં ગાતા હતા. એવા મુક્તાનંદ સ્વામી, જે શિષ્ય આવો હોય એ રામાનંદ સ્વામીની અંદર કેવી નિષ્ઠા સ્વામીએ બાંધેલી, કે મહારાજે જ્યારે સમાધિ પ્રકરણ ચલાવ્યું ને તો મુક્તાનંદ સ્વામીને પ્રતીતિ નહોતી કે આ ભગવાન છે, સમાધિ જોવે તોય પ્રતીતિ ના આવે,
આપણે તો ખાલી એક ચમત્કાર જોઈએ, કોઈ હાથમાંથી કંકુ પાડે તો એમ વિચાર આવે ખરું, ભગવાન જેવો લાગે છે. મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજ સમાધિ કરાવતા હતા ને, તો એ રામાનંદ સ્વામી સિવાય બીજો ભગવાનની આવી દ્રઢતા હતી. અને આપણે તો કંઈક થોડું ઘણું કંઈક જોઈએ ને ભગવાન માની લે. મારી પાસે ઉપર પડ્યું છે, રહી જાય તમને બતાવવાનું. આજ કોઈક આવત મને પૂછજો, બતાવીશ તમને. 40,000 તાવીશ, 40,000 આટલી પડીકી પડી છે. એક ભાઈ અમેરિકા આવ્યો શેઠ થવા માટે, તો ત્યાંથી 40,000 વિધિ કરાવીને પડીકી મગાવી. મેં કીધું આવા 40,00,000 વિધિ કરાવીશ તો એ કંઈ નહીં થાય. તારે 40,000 વિધિ કરાવીને જો તું અમેરિકામાં સેટ થઈ જાય તો એ ના થઈ જાય, કરવાવાળો પાછો તને કરી દે. માણસ એટલું તો વિચારે કમસે કમ કે 10,000 વિધિની અંદર તમારા પ્રારબ્ધ ફેરવી નાખતો હોય તો એ એનું પ્રારબ્ધ ના ફેરવી નાખે, કે તમારા જેવા પાસે 10,000 5,000 25,000 ગોતવા પડે. એના કરતાં એ જેવો વિધિ ના કરે, કરોડ રૂપિયા આકાશમાંથી પડો. માણસ પાસે આ બુદ્ધિ નથી હોતી. છેતરાય જ ફલાનો ગ્રહ તમને નડે છે, આવું માદળિયું કરવું પડે, વિધિ કરવો પડે, શનિનો ગ્રહ નડે છે, સર્પ નડે છે, આ નડે છે, ઓલો નડે છે, આ નડે છે, ભાઈ કાંઈ નહીં, તું નડે છે. તું મને ભટકાઈ ગયો ને આ ટાઈમે, એટલે તું નડે છે, મને કાંઈ નડતું નથી. મહારાજ સિવાય કંઈ પ્રતિતિ બીજે પડતા નહીં. હા, ગ્રહની વીંટીઓ અને બધી વિધિઓ કરાવવા અને કંઈક થોડું ઘણું દુઃખ આવે ને મહારાજનો પ્રસાદ સમજીને સહન કરી લેવો, કાંઈ થતું નથી. અમારા એક ભગત ગુરુની અરે કેટલી 2-3 ગ્રહની વીંટીઓ પહેરીને આવે અમેરિકામાં સેટ થવા, હજુ થયા નહીં. મેં કીધું આ વીંટી કાઢ તો વહેલો થઈશ. મહારાજ ઉપર જા, મહારાજની વીંટી પહેર, એ સાચી છે, એ વીંટી પહેરે જ વહેલો સેટ થાય. બોલો. મુક્તમુનિની આરતી ઉતારીને શ્રીહરિ મુક્તમુનિને સદગુરુ કર્યા એમ હરિચરિત સાગરના પૂર 18:31 આવે છે. આવું તો ઘણું બધું મુક્તાનંદ સ્વામી મહારાજે માન આપ્યું છે. લોજપુર સારંગપુરના 3 વચનામાં મહારાજ કે આ લોજમાં મેં મુક્તાનંદ સ્વામી જોયા તે દિવસ તેમનો ચડતો ને ચડતો રંગ છે. કારેણના 3 કે સુખ મુનિ છે તો મુક્તાનંદ સ્વામી જેવા છે. બોલો. મહારાજે કારેણના 10 કીધું સ્વામી અમારી નાડી જુઓ, એટલે સ્વામી વૈદ પણ હતા. લોયાના 3 કીધું મહાત્મ જ્ઞાન સહિત નિશ્ચયવાળા જે સંતો ભક્તો એમાં મુક્તાનંદ સ્વામીનું નામ પહેલું કીધું. લોયાના 6 કીધું જ્યારે ગાઢ સંકલ્પ થાય ત્યારે મુક્તાનંદ સ્વામી જેવાના નામ દઈને એને પ્રાર્થના કરવી તો ગાઢ સંકલ્પ ટળી જાય. વાણીની ચંચળતા ટાળવા મુક્તાનંદ સ્વામી બોલતા હોય ત્યારે વચ્ચે બોલવું નહીં. લોયાનું 8, લોયાનું 13, હમણાં તો એ પુરુષોત્તમને લઈને આ મુક્તાનંદ સ્વામીને પણ ભગવાન જેવા કહેવાય. લોયાનું 13 એમાં મહારાજ બોલે છે. મધ્યનું 19, ગોલોક વગેરે ધામમાં અમે ગયા ત્યાં મુક્તાનંદ સ્વામીના કીર્તન ગવાય છે. મધ્યનું 27, કામ ક્રોધાદિકના વિચારને હટાવે એવો વિચાર મુક્તાનંદ સ્વામી તમારા હૃદયમાં રહ્યો છે. મુક્તાનંદ સ્વામી આદિક સાધુના કાવ્ય કીર્તન ગાવવાને સાંભળે એમ મધ્યના 35 મહારાજ કહે છે. મધ્યના 58 કહે છે કે તમે તમારા સંપ્રદાય સંબંધી ગ્રંથોને આજીવન પર્યંત કર્યા કરજો. મધ્યના 62 કહે છે દાસત્વ અંગવાળા તો મુક્તાનંદ સ્વામી છે. અંત્યના 13 કહે છે અમે રામાનંદ સ્વામીના દર્શન થયા મોર ઠરાવ કરી રાખ્યો હતો કે મુક્તાનંદ સ્વામીને કીધું રામાનંદ સ્વામીના દર્શન કરાવવા પછી આપણે 2 વનમાં જતા રહીશું. અંત્યના 24 કહે છે મુક્તાનંદ સ્વામીને અમારી પ્રસન્નતા કરવી વિશ્વાસ એ અંગ. અંત્યના 27 કહે છે કે અમારો પ્રથમ ત્યાગી સ્વભાવ હતો અને રામાનંદ સ્વામીના દર્શનનો પણ ખપ હતો તો મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં અમે અમારા મનનું ગમતું કાંઈ ના કર્યું, 9 સુધી એમની આજ્ઞામાં રહ્યા. અને અંત્યના 33 મહારાજ કહે છે ધન દોલત સ્ત્રી એનો યોગ થાય ને બુદ્ધિમાં ફેર ના પડે એવા તો આ મુક્તાનંદ સ્વામીના ગોપાળન સ્વામી છે. આટલી જગ્યાએ તો વચનામૃતમાં કોઈ પરમહંશ માટે મહારાજ નહીં બોલ્યા હોય એટલા વચનો મુક્તાનંદ સ્વામી માટે બોલ્યા છે. એ મુક્તાનંદ સ્વામી છે, એ આપણને મળ્યા છે. તમે વિચારો વચનામૃત કેવો ગ્રંથ છે, એ જેને ખબર હોય એને જ ખ્યાલ આવે કે કેવડી મોટી મોટપ દીધી છે. વચનામૃતમાં મહારાજે કોઈ વ્યક્તિ કે કોઈ સ્થાનનો ઉલ્લેખ નથી કર્યો, એમાં મુક્તાનંદ સ્વામીને આટલી મોટપ દીધી એવા મુક્તાનંદ સ્વામી છે. સબગુણ પૂરણ મુક્ત મુનિહિ ધારી રહે સાધુતા અનેરી. અહીં કહે છે શ્રીજી કહે સ્વામી ગુરુ હે મેરે સત્સંગી માત કહે વેરે વેરે. મહારાજે કીધું ગુરુ પણ છે ને સત્સંગની માતા પણ છે. સ્વામી એકવાર રાજસ્થાનની અંદર ચૈત્ર વૈશાખના તાપમાં સંતો લઈ અને લગભગ 50 સંતોનું મંડળ લઈ અને રાજસ્થાનમાં વિચરણ કરતા હતા. દુષ્કાળનો સમય હતો, તાપ બહુ પડે રાજસ્થાનમાં, તો ક્યાંય સંતોને સ્વામિનારાયણ સંપ્રદાય ઉગતો હતો એટલે વિરોધીઓ બહુ, કોઈ ભિક્ષા દે નહીં. એમાં કોઈ બ્રાહ્મણ મળ્યો 5-6 સંતોને ઉપવાસ, એમાં તાપમાં તપેલા અને ભૂખ્યા થયેલા, એમાં એક બ્રાહ્મણ મળ્યો ભાવુક, એ કે મારે ઘેર આવો હું જમાડીશ. સંતોની રીત જોઈને બહુ રાજી થયો કે એને ખીચડી બનાવી. પણ મહારાજે નિયમ આપેલું કે મારા સાધુએ ઘીવાળું રસકસ વિનાનું ખાવું, એટલે ઘીવાળું તો ખાવું જ નહીં. હવે ઓલા એ બ્રાહ્મણે જે ઠાકોરજીને અમે સંતો નિયમવાળા હોઈએ
પણ કઈ ઠાકોરજી નિયમ વાળા કરી દેવાય. અમે કેટલી વાર એવો નિયમ હોય કે આ ના ખાઈએ આ ના ખાઈએ, ઠાકોરજીને તો ધરાવવાનું જ હોય. કદાચ કોરી રોટલી અમે જમતા હોઈએ તો ઠાકોરજીને તો ઘી વાળી જ જમાડવી પડે. તમારી ઘેર જેમ ભગવાનને જેમ જોવે એમ જ દેવાય, તમને ના ફાવે ના જમશો. એટલે પેલા બ્રાહ્મણે ઠાકોરજીને ઘીવાળી ખીચડી ધરાવી, આટલી જ ખીચડી જે ધરાવી હશે એક ડીશમાં, એમાં એક ચમચી ઘી હોય કંઈક થોડું, એની અંદર ચમચો ભરીને ઘી નાખ્યું હોય, અને પછી એ ખીચડી એને પ્રસાદીની કરવા પેલા 50 સંતો માટે જે ખીચડી બનાવી હતી એમાં ભેગી કરી દીધી. સંતોની પંક્તિ થઈ, એમાં આત્માનંદ સ્વામી હતા ધર્મ નિયમવાળા બહુ કડક. સ્વામી આમ ખીચડી લીધી ને આમ મોઢા આગળ લઈ ગયા ને ત્યાં ઘીની સુગંધ આવી. એટલે આત્માનંદ સ્વામી ધર્મની મૂર્તિ, એટલે આત્માનંદ સ્વામી કે અનીડો, હિન્દી ભાષી હતા, કોઈ ખીચડી ખાતા નહીં કે ખીચડીમાં ઘી છે. ઓલા સંતો બિચારા નાના હતા ને, એને તો 5 દિવસના ભૂખ્યા હોય, રાજસ્થાનમાં ઉઘાડા પગે રખડતા હો, ચૈત્ર વૈશાખનો તાપ હોય, દુષ્કાળનો ટાઈમ હોય ને ખીચડી મળે, ભાઈ લાગે કેવી, લાગે કેવી. સંતો આમ વિચાર કરતા હતા કે જમી લઈએ જમી લઈએ. ન્યા મોટા સાધુ બોલ્યા, સંતોને થયું અરે રે. પણ મુક્તાનંદ સ્વામી સમય સૂચકતા વાપરીને કે સંતો બધાય ખીચડી જમો, હું પણ ખીચડી જમીશ તમારી ભેગા. મહારાજ જે દંડ આપશે ને એ હું ભોગવી લઈશ. તમે મારી આજ્ઞાથી જમો છો ને, હું મહારાજને કહીશ કે આ સંતો મારી આજ્ઞાથી જમ્યા હતા. આત્માનંદ સ્વામી કે મેં નહીં ખાઉંગા. મુક્તાનંદ સ્વામી કે હા સ્વામી તમે ના જમશો, વાંધો નહીં, તમારે ધર્મ પ્રધાન છે, તમે ના જમો, પણ આ નાના સંતોને જમાડો. તો બધાય સંતો જમ્યા. આત્માનંદ સ્વામી તો સીધા ત્યાંથી ઉપડી જ ગયા જોડી લઈને ગઢપુર. મહારાજને કે મુક્તાનંદ આવડા મોટા છે ને તમે ગુરુ કોણ, આટલા બધા મોટા કહો, પણ એને તો તમારો આપેલો નિયમ તોડાવે છે, સામે ચાલીને તોડાવે છે. મહારાજ કે અમારા ગુરુ એવું કરે ને, કર્યું તે કેવું, શું કર્યું, આ ખીચડીમાં ઘી ખવડાવ્યું. મહારાજ કે આવા દો પછી વાત છે એમની. મુક્તાનંદ સ્વામી આવ્યા એટલે આવીને દંડવટ કરીને સૌથી પહેલા હાથ જોડીને કોર્ટમાં ઊભા રહી ગયા. આ એકાદશી ઊભી હતી ને 2 દિવસ, 16 કે 17, 16 કે 17, જેનો મને ફોન આવે, મેં કીધું ભાઈ એકાદશી કોર્ટમાં છે, હજુ કેસ જીતી નથી, શું કરું, ઘડીક ચુકાદો આવવા જાય 16નો, ઘડીક ચુકાદો આવે 17નો. એટલે મેં કીધું ભાઈ આવે પછી ચુકાદો તો કંઈક જે આવ્યો, પણ મેં કીધું આવે અમારો ચુકાદો નહીં ફરે, અમે ચુકાદો આ કરી દીધો જ આવે નહીં ફરે, નહીં તો મેં કીધું ગાંડા થઈ જવાશે. એકાદશીને કીધું ભલી થઈને તું આવી રીતે ના આવતી, આવે તો એક હરખી આવજે બાપા, એવું થઈ જાય ઘણી વખત. પછી સ્વામી કોર્ટમાં હાજર થયા. સ્વામી કે મહારાજ જે કંઈ દંડ દેવો એ દેજો. મહારાજ કે અમે તમને પૂછવાના હતા શું હતું, આવું હતું મહારાજ. અને ત્યારે મહારાજ પોતાની ગાદી ઉપરથી ઊભા થઈને મુક્તાનંદ સ્વામીને ભેટી પડ્યા. અને મહારાજ કે મુક્તાનંદ સ્વામી તો સત્સંગની માં છે, આ તો માં છે, માને ખબર હોય કે છોકરાને કેવી ભૂખ લાગે. આત્માનંદ સ્વામીને પણ ભેટ્યા કે તમને મારા વચનની દ્રઢતા છે માટે તમને પણ ધન્યવાદ છે, પણ કરોડ ગણા ધન્યવાદ આ મુક્તાનંદ સ્વામીને છે કે આ સંતોની ભૂખને ઓળખી શક્યા. પ્રેક્ટિકલ હતા. મહત્વનું શું છે જીવનમાં, પ્રેક્ટિકલ જે રહે છે સદા સુખી રહે છે. આ બધી વાત, આ એક એક ટોપિક ઉપર તમને કલાક સુધી વાત કરાય એવું છે. તમારા બધા જીવનમાં દુઃખ આવે છે ને એનું કારણ તમારી જડતાઓ હોય છે. અમારા જીવનમાં જે દુઃખ આવે છે ને એમાં અમારી જડતાઓ હોય છે. પ્રેક્ટિકલ લાઈફને જીવતા શીખવી, પ્રેક્ટિકલ કેવી રીતે આપણે થઈ શકીએ એ વિચારવું. મુક્તાનંદ સ્વામી એવા હતા. આગળ ક્રોધિત હોય કોઈ અજ્ઞ આવે, ક્રોધિત હોય કોઈ અજ્ઞ આવે, તિનકો કર જોરી સ્વામી ન સાવે, તિનકો કર જોરી સ્વામી ન સાવે, સાધુતા વલ્લભ મોરે સ્વામી વલ્લભ વલ્લભ હે બારી, સાધુતા વલ્લભ મોરે સ્વામી વલ્લભ કો વલ્લભ હે બારી. ક્રોધિત હોય કોઈ અજ્ઞ આવે, કોઈ અજ્ઞાની સાધુતા વલ્લભ મોરે સ્વામી વલ્લભ કો વલ્લભ હે બારી. આજ મિલે હે હમકો સ્વામી, આજે આપણને મળ્યા છે સ્વામી. આજ મિલે હે હમકો સ્વામી, આજ મિલે હે હમકો સ્વામી, ગુરુજી સ્વરૂપ મેં અતિ નિષ્કામી, ગુરુજી સ્વરૂપ મેં
में अति निष्कामी, गुरु जी स्वरूप में अति निष्कामी, गुरु जी स्वरूप में अति निष्कामी, कर ताल लिए नाच परहे मुक्त मुनि के रित कुग्रहे, कर ताल लिए नाच परहे मुक्त मुनि की रित कुग्रहे, कर ताल लिए नाच परहे मुक्त मुनि के रित कुग्रहे। आज आपने गुरु जी ना रूप में मळ्या छे, मुक्त मुनि की रित कुग्रहे, हे शास्त्र लिखे जो गुण को जोई, शास्त्र लिखे जो गुण को जोई, दर्शन इच्छा मुक्त किसोई, दर्शन इच्छा मुक्त किसोई, प्रत्यक्ष दर्श चाह जब हे गुरु जी को मिलना निर्दोष होहे, प्रत्यक्ष दर्श चाहो जब ही गुरु जी को मिलना निर्दोष होए, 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 गुरु जी को मिलना निर्दोष होए। क्रोधित होई कोई अज्ञ आवे, कोई अज्ञानी माणस क्रोधित થઈને આવે ને, તો આમાં લખ્યું તિનકુ કર જોરી સ્વામી નસાવે, તમારે કોઈ અજ્ઞાની ક્રોધ કરતો કરતો આવે તો તમારે સામે આમ ફૂફાડો મારવો પડે ને, હથિયાર ઉઠાવવું પડે ને, પણ સ્વામીની રીત કેવી, વરતાલની અંદર આવ્યા 200 વૈરાગ્યો અડબંગ જેવા મહારાજ બેઠા હતા ગાદીએ, સ્વામિનારાયણ કા મૂળ નિકાલ દેના હે, સ્વામિનારાયણ કો માર ડાલના હે, આમ બૂમો પાડતા પાડતા આવે, મહારાજ કે મૂળજી બ્રહ્મચારીને કે મુક્તાન જઈને ગોતી લાવો, કે માર ખાવાનો છે એટલે સ્વામી જોશે, ઓલા આવ્યા ને એટલે મહારાજ કે સ્વામીને કે સ્વામી આ ગાદીએ બેસી જાઓ અમે બધા જઈએ છીએ, પાછા મહારાજ જતા રહે, મુક્તાનંદ સ્વામી કે શું છે મહારાજ, મહારાજ કે 200 વૈરાગ્ય આવે છે તલવાર ને ભાલા ને બધું લઈને, તો તમારે જે કરવું એ કરજો અમે જઈએ છીએ, લાગે ભગવાન છે આપણને આવું કર્યું હોય તો, પણ સ્વામીએ તરત કીધું મહારાજ મને છે ને એક નાળિયેર હાકર અને હાર એટલું મળશે, હા મળશે ને કે અમારા પ્રસાદીના લોન જોઈએ એટલા ઢગલો જોઈએ, મારા થોડા દો દઈ દીધા જાવ હવે બધા જતા રહો, ઓલા બધા વૈરાગ્યો આવ્યા મારો કાપો આમ તેમ કરતા કરતા આવ્યા ને, ત્યાં મહારાજ મુક્તાનંદ સ્વામી હામાં જઈને ઓલો જે મુખ્ય હતો ને જોર કરવાવાળો એની આગળ જઈ અને સ્વામી કે ઓહો તમે તો વૈકુંઠનાથના પાર્ષદો છો, કે તમને તો સાક્ષાત વૈકુંઠનાથે, તમે ધર્મરાજાના પાર્ષદો સાક્ષાત આવ્યા છો અને તમે અમારી રક્ષા કરવા માટે જ અહીં આવ્યા છો, તમારા સિવાય અમારી રક્ષા કોણ કરે, કે લો હાર પહેરાવી નાળિયેર મૂક્યું ને પેલું હાકરનો પડો મૂક્યો ને ઓલો તો રાજી રાજી થઈ ગયો, વાહ મુક્તાનંદ તો ખરાબ હતું એવું, પણ મુક્તાનંદ જેવો તો કોઈ સાધુ નથી, કે બોલો એને એવું કહી દીધું, અને સહજાનંદ સ્વામી કી જે વરતાલના ચોકમાં મુક્તાનંદ સ્વામીએ વૈરાગ્યોના મોઢે બોલાવી દીધી, એ મુક્તાનંદ સ્વામી જે તે નહીં મારો કાપો કરતો આવે એને પણ ટાઢા કરી દે, એ મુક્તાનંદ સ્વામી ભાઈ હામે ગરમ ગરમ આવે ને, ગરમ થાય એવા તો બહુ હોય પણ ગરમ આવે ને ટાઢો કરી દે, એ હાથ જોડીને એટલે લખ્યું સ્વીકાર તિનકુ કરજોરી સ્વામી નસાવે, સાધુતા વલ્લભ મોરે સ્વામી, વલ્લભ એટલે પ્રિય, સાધુતા મારા મુક્તાનંદ સ્વામીને અતિ પ્રિય છે, એનો અર્થ એવો થાય સાધુતા વલ્લભ મોરે સ્વામી એટલે સાધુતા મારા મુક્તાનંદ સ્વામીને પ્રિય છે, એટલે વલ્લભ કુ વલ્લભ હે ભારી, વલ્લભ એટલે ભગવાન, એ એટલા માટે મારા મહારાજને મુક્તાનંદ સ્વામી બહુ વાલા છે, આ તમને કડીનો અર્થ ના કહું તમને ખબર ના પડે કે આ શું વલ્લભ વલ્લભ લખી દીધું છે, પણ આપણા બહુ મોટા ભાગ્ય છે કે એ જ મુક્તાનંદ સ્વામી આજ આપણી જોડે પ્રગટ છે અને એ જ મુક્તાનંદ સ્વામીના રૂપમાં આજ આપણને એવા નિષ્કામી ગુરુજી મળ્યા છે જે આપણને મુક્તાનંદ સ્વામીના એમાં બધાય ગુણોના દર્શન થાય, બધા ગુણોના, કરતા લઈએ જબ નાચ પરહી, કરતા લઈને જ્યારે નાચતા હોય ત્યારે આપણને મુક્તાનંદ સ્વામીના દર્શન થાય, મુક્તાનંદ સ્વામીએ ગ્વાલિયરના ગવૈયાઓ આગળ હાથી નૃત્ય, નૃત્યના ત્રણ ભેદો છે ગાવું વગાડવું અને નાચવું, સ્વામીની અંદર વિદવત્તા તો હતી જ, સ્વામીએ શ્રી ભાષ્ય ઉપર ભાષ્ય કર્યું છે, સ્વામી ભાષ્યની કથાઓ કરતાં સંસ્કૃતના ગ્રંથો લખ્યા છે, 24 ગ્રંથો આવા બીજા હિન્દી ભાષાના લખ્યા, સ્વામીએ વડોદરાની અંદર દિગ્વિજય કર્યો એટલે સ્વામી વિદ્વાન હતા, સ્વામી સંગીત ગાવાનું પણ સારું જાણતા વગાડવાનું પણ જાણતા, મુદન અને મુદન એવું એક વાદ્ય આવે છે મોરયંત્ર કે છે ને, આપણે મેં તો જોયું નથી કેવું આવે, પણ એ પણ સ્વામી વગાડતા અને નાચતા પણ, ગ્વાલિયરના ગવૈયાઓ આવ્યા બહુ આમ તમારે એને બહુ પાવર હતો,
મહારાજને કે તમારી સભામાં કોઈ ખરા અમારી અમે ગાય બતાવે? મુક્તાનંદ સ્વામીની બાજુ મહારાજે દ્રષ્ટિ કરી, બીજા બધા કવિ ગાવા બે ગયા, બ્રહ્માનંદ સ્વામી પ્રેમાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી ગાતા ગાતા નૃત્યના એક એક તાલ સહિત નીચે કંકુ લીમતરું નીચે પાથર્યું અને કંકુની અંદર હાથી ચીતી દીધો. એ જ મુક્તાનંદ સ્વામીની પરંપરા, એ મુક્તાનંદ સ્વામીને યાદ કરીને ગુરુજીએ સંકલ્પ કર્યો તો આપણા મંડળની અંદર રસિક સ્વામી આજ હાથી ચીતરી દીધો આ મંડળની અંદર. મુક્તાનંદી પરંપરા આપણા હાથમાં, આ કરતાલો, આ કરતાલો આ મુક્તાનંદી પરંપરા છે. મુક્તાનંદ સ્વામીની પરંપરાની આ કરતાલો છે. ગુરુજી જ્યારે નાચતા હોય ત્યારે મુક્તાનંદ સ્વામીના આપણને દર્શન થાય. શાસ્ત્ર લિખે જો ગુણકુ જોઈ, જેને શાસ્ત્રમાં લખેલા ગુણોને જોઈને, એક કડી ત્યાં ઉત્તમ રાજાની પણ લખી છે, ઉત્તમ રાજ શિખાવત હમકુ પ્રાણ રહે શરીર મેં જબહુ, વસ્તુ બની રહેના સત્સંગ મેં બુદ્ધિ કા સંગ તજી શુદ્ધ અંગ મેં. એનો અર્થ આ એક દાદા ખાચર માટે લખેલી હતી કે દાદા ખાચર આપણને એવું શીખવાડે છે કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી આ સત્સંગની વસ્તુ બનીને રહો, વસ્તુની જેમ રહેશો અને શુદ્ધ સંગમાં રહેશો તો મારી જેમ તમે પણ સુખિયા થશો, એ દાદા ખાચર શીખવાડે છે. શાસ્ત્ર લિખે જો ગુણકુ જોઈ, શાસ્ત્રમાં લખેલા ગુણોને જોઈને કોઈને જો મુક્તાનંદ સ્વામીના દર્શન કરવાની ઈચ્છા થાય તો પ્રત્યક્ષ તમે નિર્દોષ થઈને, દોષ રહિત થઈને ગુરુજીને મળશો તો તમારી અંદર ચોક્કસ તમને મુક્તાનંદ સ્વામીના દર્શન થશે. એ આ કડી લખેલી છે. આ બે કડી ગાય આપણે મુક્તાનંદ સ્વામીના ચરણોમાં વંદન કરીએ, ગુરુજીના ચરણોમાં વંદન કરીએ, ઉત્તમ રાજાના ચરણોમાં વંદન કરીએ. આજ મિલે હે હમકો સ્વામી ગુરુજી સ્વરૂપ મેં અતિ નિષ્કામી, આજ મિલે હે હમકો સ્વામી ગુરુજી સ્વરૂપ મેં અતિ નિષ્કામી, આજ મિલે હે હમકો સ્વામી ગુરુજી સ્વરૂપ મેં અતિ નિષ્કામી, આજ મિલે હે હમકો સ્વામી ગુરુજી સ્વરૂપ મેં અતિ નિષ્કામી. હરતાલ લીએ નાચ પરહી, હરતાલ લીએ નાચ પરહી, મુક્ત મુનિ કી રીત કુગ્રહી, મુક્ત મુનિ કી રીત કુગ્રહી, શાસ્ત્ર લિખે જો ગુણ કો જોઈ, શાસ્ત્ર લિખે જો ગુણ કો જોઈ, દર્શન ઈચ્છા મુક્ત કી સોઈ, દર્શન ઈચ્છા મુક્ત કી સોઈ, પ્રત્યક્ષ દર્શ ચાહો જબ હી ગુરુજી કુ મિલના નિર્દોષ હોહી, પ્રત્યક્ષ દર્શ ચાહો જબ હી ગુરુજી કુ મિલના નિર્દોષ હોહી, ગુરુજી કો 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 મિલના નિર્દોષ હોહી. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ નીલકંઠમ વજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.